હરે કૃષ્ણ બધાને ખૂબ હરે ખૂબ સ્વાગત છે. હરે કૃષ્ણ. ખૂબ સરસ માતાજી, ધન્યવાદ. તમારા ખૂબ સરસ સંસ્કૃતના ઉચ્ચાર અને ગુજરાતી અનુવાદની જે શૈલી છે બોલવાની એ બી ખૂબ આનંદ આપે એવી છે. ખૂબ સરસ માતાજી. તો શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ પરિવાર તરફથી તમારા બધાનું સ્વાગત કરું છું. હરે કૃષ્ણ બધાને વેલકમ. બીજા દિવસે પણ દ્રઢ નિશ્ચય કરીને તમે સવારે વહેલા ઉઠીને જે જોડાઈને રહ્યા છો એના માટે ખૂબ ખૂબ આભાર બધાનો. તો આપણે શરૂઆત કરીશું ક્લાસની. શેર કરો સ્ક્રીન. મંગલાચરણથી આપણે શરૂઆત કરશું. કોઈ પણ આપણે કામ કરવા જઈએ ત્યારે મંગલતાને વધાવતા હોઈએ છીએ. તો આપણે શરૂઆત મંગલાચરણથી કરીએ. પ્રભુપાદના શીલા પ્રભુપાદના ચરણોમાં વંદન કરી અને આગળ વધીએ. ઓમ અજ્ઞાનાતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રીગુરો શ્રીયુતપદકમलं શ્રીગુરૂन् વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે. હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. આજનો અધ્યાય બીજો, ગીતાનો સાર. ખૂબ સરસ અધ્યાય છે. આજના અધ્યાયમાં લગભગ બધા આખા ભગવદ્ ગીતાના ટોપિકને ભગવાને આમાં આ અધ્યાયમાં જોડી લીધા છે. બહુ સરસ અધ્યાય છે. આમ તો અધ્યાય બીજામાં જ ભગવદ્ ગીતા પૂરી થઈ જાય, પરંતુ અર્જુનજીએ આપણા બધા માટે જ પ્રશ્નો પૂછ્યા છે અને પ્રશ્નો પૂછી અને આપણને ભગવદ્ ગીતા મળેલી છે. તો આ રીતે ખૂબ સરસ અધ્યાય છે આજનો અધ્યાય ખૂબ લાંબો છે. 15 મિનિટનો ટાઈમ હું તમારા બધાનો વધારે લઈશ થોડો, તો સમજવા માટે 1 કલાકનો ટાઈમ હોય છે આપણા ક્લાસનો, પણ થોડોક વધારે ટાઈમ લઈશ તમારો, તો માફી ચાહું છું. અને ખૂબ સરસ આપણે ભગવાનના ચરણોમાં વંદન કરી અને આગળ વધીએ. શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ પરિવાર તરફથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ઓકે, ચલો. અર્જુનના ન લડવાના કારણો કયા કયા હતા? ગઈકાલે આપણે જોયું હતું 5 કારણો. હરે કૃષ્ણ. કરુણા. યસ જી પ્રભુ. અતુલ પ્રભુ. યસ, બરાબર છે. બીજું? આનંદ. હા, આનંદ નથી. બધા અનમ્યુટ કરીને બોલી શકે છે. બધા પાર્ટિસિપન્ટ અનમ્યુટ કરીને બોલી શકે છે. કૌટુંબિક પરંપરાઓ. હા, કૌટુંબિક પરંપરાઓ. યસ. પછી? અનિશ્ચિતતા અને પાપ. હા, યસ. ખૂબ સરસ સિદ્ધિ માતાજી. તો આ 5 કારણો ન લડવાના કારણો આપ્યા હતા. અને આપણે જાણ્યું હતું કે અર્જુનજી કેવા દીર્ઘ દ્રષ્ટા છે. અને અર્જુનજીનું જો વ્યક્તિત્વ આપણે હજી આગળ ને આગળ જાણતા રહીશું ભગવદ્ ગીતામાંથી, કે અર્જુનજીનું વ્યક્તિત્વ કેટલું, જેને કહેવાય ને કે એકદમ ધર્મની સાઈડ, ધર્મની દલીલો કરે છે તે છતાં પણ ધર્મની સાઈડ, ધર્મની દલીલો કરે છે. ન લડવાના કારણો આપે છે, પણ એ પણ કારણો કેવા હોય છે? દીર્ઘ દ્રષ્ટા. કૌટુંબિક પરંપરાઓમાં કેટલું બધું એમને વિચારી લીધું કે પુરુષો હણાશે ને સંસ્કાર સિંચન કરવા વાળા પુરુષો જો નહીં રહે તો
આપણે જે સ્ત્રીઓ જે છે એ અધર્મની સાઈડે જશે અને પછી વર્ણશંકર પ્રજા ઉત્પન્ન થશે. વર્ણશંકર પ્રજા ઉત્પન્ન થશે તો આતતાઈઓ પેદા થશે સમાજમાં. અને સમાજમાં સારી પ્રજા હોવી જરૂરી છે, તો જ સમાજ જે છે સારી રીતે જળવાઈ શકે, વ્યવસ્થા કાયદા બધા સારી રીતે જળવાઈ શકે. તો અર્જુનજીનું આવું વ્યક્તિત્વ આપણને જાણવા મળ્યું. ગઈકાલે આપણે જાણ્યું, ચર્ચા કરી આપણે. તો આ રીતે આપણે ખૂબ સરસ આ અધ્યાયને આજે જાણવાનો છે. તો તમે બધા અહીંયા આજે આ ક્લાસમાં આવ્યા છો, તમે બધા આધ્યાત્મિક જ્ઞાન લેવા જઈ રહ્યા છો. તો આપણે સર્ટિફિકેટ જે મળે છે એ સર્ટિફિકેટ પણ આપણે જોઈ લઈએ કે તમે બધા જરૂર આપણે આધ્યાત્મિક જ્ઞાન જે તમે આ ભૌતિક મટીરિયલ વર્લ્ડમાં પણ આપણે બધા ઘણા બધા સર્ટિફિકેટ, ડિગ્રીઓ બધું અચીવ કરતા હોઈએ છીએ, પરંતુ આપણે આ આધ્યાત્મિક જ્ઞાનમાં પણ આ રીતે સર્ટિફિકેટ મળે છે. અને તમારે જે પણ નામથી સર્ટિફિકેટ જોઈતું હોય એ જ નામથી તમારે રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. અને તમારે જે ઈમેલ કે જે પણ છે એ પણ સેમ તમારે એમાં નાખવાનું રહેશે. તો આ રીતે સર્ટિફિકેટ પણ અચીવ કરો છો તમે, અચીવ કરો જરૂરથી. અને 18 દિવસની એક દિવસનું જેમ જેમ જ્ઞાન લેતા જાઓ એ રીતે પછી તમારે ક્વિઝ આવશે ગ્રુપમાં. ક્વિઝનો જે મેસેજ છે એ પણ મુકાશે ગ્રુપમાં. અને એ ગ્રુપમાં પછી ક્વિઝ ભરી અને 18 અધ્યાયની જ્યારે ક્વિઝ ભરી લેશો, પૂરી થઈ જશે, પછી આ તમે સર્ટિફિકેટ તમારું ડાઉનલોડ કરી શકશો. તો આ રીતે આધ્યાત્મિક જ્ઞાનમાં પણ તમારે સર્ટિફિકેટ આપણે લ્યો જરૂરથી. તો આ રીતે સર્ટિફિકેટ આપવામાં આવે છે. તો આપણો આ જો બીજો અધ્યાય, ખૂબ સરસ અધ્યાય આપણો ચાલુ કરીએ. તો ન લડવાના કારણોમાં 5 કારણો આપણે જોયા. કરુણા, આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરાઓ અને અનિશ્ચિતતા. તો આપણને તો બધાને ખબર છે કે ભાઈ અર્જુનજી અને ભગવાનની તો જીત નક્કી જ હતી. જીતના પણ કારણો આપણે જોયા હતા. હરે કૃષ્ણ, કયા કયા હતા? 9 કારણો હતા. કોઈને યાદ છે? નવા પાર્ટિસિપન્ટ્સ માંથી બોલવાનો ટ્રાય કરજો. જૂના પાર્ટિસિપન્ટ્સ, પ્રીવિયસ બેચના પાર્ટિસિપન્ટ્સ ને તો ખબર હશે. જી, હરે કૃષ્ણ. અગ્નિરથ. યસ, ખૂબ સરસ અતુલ પ્રભુ. યસ, કપિધ્વજા. કપિધ્વજા. હા, કપિધ્વજા. યસ. બીજા બધા પણ બોલવાની ટ્રાય કરો. ગાંડીવ. હા, ગાંડીવ ધનુષ્ય. યસ, બરાબર છે. બધા પોતપોતાના ઝૂમ લિંકમાં જે છે ને માઇક હોય ને, એ માઇકને તમારે અનમ્યુટ કરવાનું રહેશે અને બોલવાનું રહેશે. અનમ્યુટ કરીને બોલી શકો છો. બધા એક સાથે પણ બોલી શકો છો. આપણે સ્કૂલમાં ભણતા ને ત્યારે આપણે રિવિઝન કરાવતા, બરાબર ને ટીચર? તો આપણે થોડું રિવિઝન બી કરવાનું ને, તો આપણને આગળ આપણે સારું યાદ રહી શકીએ. જેટલું રિવિઝન કરીએ એટલું યાદ વધારે રહે. બરાબર છે. ઓકે, પછી પહેલો શ્લોક કયો હતો? પહેલા શ્લોક કુરુક્ષેત્રે ધર્મની ભૂમિ. હા, યસ, ખૂબ સરસ. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્ર. હા, બધા સરસ જવાબો આપી રહ્યા છો. યસ, ધર્મક્ષેત્ર હતું. અને એ ભૂમિ ઉપર કેટલા તપ થયેલા છે. એટલા માટે એ ભૂમિ પણ એટલી પવિત્ર હતી, આધ્યાત્મિક હતી કે એ જે ધર્મની સાઈડે હતી, જે પણ ધર્મની સાઈડ હશે અને લડાઈમાં જીતશે તો એનું જીત થવાની જ છે. એટલે ધર્મક્ષેત્ર પણ એક જીતનું કારણ હતું. દૈવી રથ, કપિધ્વજ. પછી આપણે ભગવાનનો શંખ કયો? શું નામ? શું નામ હતું ભગવાનના શંખનું? નામ શું હતું? પુષ્પ. યસ, નજીક જ છો અતુલ પ્રભુ તમે. હા, યસ, ખૂબ સરસ ભાવિતા માતાજી. પંચજન્ય નામનો શંખ હતો. અને ધનંજય એટલે અર્જુનજીના શંખનું નામ શું હતું? દેવદત્ત. દેવદત્ત. હા, યસ, ખૂબ સરસ. અને આપણે જોયું કે દુર્યોધને કેટલા બધા નેગેટિવ પ્રિડિક્શન કરેલા.
આપણે સારું કામ કોઈ કરવા જઈએ તો આપણે હંમેશા પોઝિટિવ વિચારીએ ને પહેલા, કે નહીં ભાઈ આ કામ સારું થવાનું જ છે. આપણે જેટલું પોઝિટિવ વિચારીએ તો આપણા કામો પણ આગળ પોઝિટિવ જ થતા જાય. હા, તો એ રીતે પણ દુર્યોધને તો બધા નેગેટિવ પ્રિડિક્શન કર્યા હતા, તો એ પણ એક જીતનું કારણ હતું. હા, એ પછી એ દિવસ કયો હતો? મોક્ષદા એકાદશી 12. હા, યસ, મોક્ષદા એકાદશી નો દિવસ હતો. બરાબર છે. અને ભાગ્યલક્ષ્મી, હા, ભગવાન શ્રી એટલે લક્ષ્મી, ભગવાનની સાથે હંમેશા હોય છે. હા, અને પાદ સેવનમ એટલે પગની હંમેશા ભગવાનના પગની ચંપી કરતા હોય છે. હા, લક્ષ્મીજી. અને આ પણ જે લક્ષ્મીજી સેવા કરી રહ્યા છે એ પણ દિવ્ય સેવા કરી રહ્યા છે. હા, આધ્યાત્મિક સેવા કરી રહ્યા છે ભગવાનની. તો જ્યાં કૃષ્ણ હોય ત્યાં હંમેશા શ્રી એટલે કે લક્ષ્મી વિજય નક્કી હોય છે. એ આપણને 18મા અધ્યાયમાં સંજયજી ખૂબ સરસ રીતે જણાવશે. હા, અને પછી ભગવાને શું નામથી બોલાવ્યા હતા? અર્જુનજીની કંટ્રોલ કરી હતી ઇન્દ્રિયોને, એટલે ભગવાનને શું કહીને બોલાવ્યા હતા અર્જુનજીએ? નહીં, માધવ એટલે તો લક્ષ્મીજીના પતિ એટલે માધવ. ઋષિકેશ. હા, યસ, ઋષિકેશ. બરાબર. તો ઇન્દ્રિયોના સ્વામી અહીંયા અર્જુનજીની ઇન્દ્રિયોને પણ કંટ્રોલ કરી છે ભગવાને, એટલા માટે ભગવાનને ઋષિકેશ કયા છે. હા, અને ભગવાન આપણી ઇન્દ્રિયોને પણ કંટ્રોલ કરે છે. હા, આપણે આજે ભગવાનને જાણવાના છીએ ખૂબ સરસ રીતે. હા, તો આપણે ભગવાન કોણ છે આપણે આજે જાણીશું. તો આપણે ભગવદ્ ગીતામાં કાલે જોયું હતું કે 6 વિષયોની ચર્ચા કરવાની છે. કે ભગવાન, પછી જીવ, કર્મ, પછી કાળ, અને 5મો વિષય કયો હતો? પ્રકૃતિ. 5 વિષયોને આપણે આવરવાના છીએ. અને આજે પહેલો ભગવાન જે વિષય છે, ભગવાનને આપણે આજે જાણવાના છીએ. તો આજે આ જે 5 કારણો છે ને એના જવાબો આપશે ભગવાન. ખૂબ સરસ રીતે ભગવાન જવાબો આપશે. હા, કે સારો શિક્ષક હોય અને વિદ્યાર્થીને જ્યાં સુધી ખબર ન પડે ત્યાં સુધી કેવું સરસ રીતે સમજાવતા રહે. હા, એમને કઈ ભગવાનને થોડા કૃષ્ણમ વંદે જગત ગુરુ કયા છે. હા, ભગવાન તો આખા જગતના ગુરુ છે. અને ગુરુ હોય, સારા શિક્ષક હોય, કેટલું સરસ રીતે વિદ્યાર્થીને સમજાવે કે જ્યાં સુધી સમજણ ન પડે ત્યાં સુધી વિદ્યાર્થી પૂછે કે નહીં ભાઈ હજી મને સમજણ નથી પડી, હજી સમજાવો. તો એવી રીતે ભગવાન પણ અર્જુનજીને એટલું સરસ રીતે સમજાવે છે ને એ પણ સ્મિતપૂર્વક સમજાવશે. ક્યાંય પણ ભગવાને ક્યારેય ગુસ્સો નથી કર્યો અર્જુનજી પર. હા, નહીં તો આપણે તો શું કરીએ? હે, તને ખબર નથી પડતી? હે, તને આટલી સમજણ નથી પડતી? તું આવો છે, તું તેવો છે. હા, પરંતુ જો ભગવાને એટલું સરસ રીતે સમજાવ્યું છે અર્જુનજીને, તો એ આપણે આગળ જોઈશું. તો આજે આપણે ભગવાનને પણ સમજવાના છે. તો અત્યાર સુધી અર્જુનજીને સલાહ આપી ન હતી ભગવાને. અર્જુનજીને સાંભળે રાખ્યા. અર્જુનજીનો ઓર્ડર ઓબે કર્યો. હા, ભગવાને જો કેટલું અર્જુનજીનો અને ભગવાનનો સંબંધ જો જબરજસ્ત, કે અર્જુનજી ભગવાનને ઓર્ડર કરે છે કે મારો રથ લઈ જાઓ વચ્ચે, 2 સેનાની વચ્ચે લઈ જાઓ, અને મારે જોવા છે બધાને કે ભાઈ દુર્યોધનની સાથે કોણ કોણ જોડાયું છે. હા, અને એ લોકોની શક્તિ કેટલી છે. શક્તિને માપી અર્જુનજીએ વચ્ચે અને ઓર્ડર કર્યો ભગવાનને. તો ભગવાને પણ એમની વાતોને સાંભળી અત્યાર સુધી બધું. હા, અને પછી જો સાંભળવાનું પણ કેટલું મહત્વ છે ને એ પણ આપણે જાણીશું ભગવદ્ ગીતામાંથી. અને હવે ભગવાન જે છે બોલવાનું શરૂ કરે છે. હા, આપણે જેમ કેવું બેકગ્રાઉન્ડ રેડી થઈ જાય પછી હીરોની એન્ટ્રી થાય ને, તો ભગવદ્ ગીતાના હીરો કોણ છે? શ્રી કૃષ્ણ ભગવાન. તો એવા ભગવાન જે છે એ બોલવાનું આજે શરૂ કરશે. હા, તો ખૂબ સરસ આજે આપણે ભગવાન વિશે પણ જાણવાના છીએ. તો બીજો શ્લોક જે છે એ ભગવાન બોલવાનું શરૂ કરે છે. શ્રી ભગવાન ઉવાચ. જો અહીંયા પહેલું જ આવ્યું શ્રી ભગવાન ઉવાચ. વેદ વ્યાસજીએ ભગવદ્ ગીતા, ભગવાને તો ભગવદ્ ગીતા રણ મેદાનમાં બોલી લીધી, કહી દીધી. પરંતુ લિપિબદ્ધ બધા શાસ્ત્રો, વેદો, પુરાણો, બધા જે આપણે આ ગીતા જે છે ભાગવત છે, તો એ બધા શાસ્ત્રો, ધર્મગ્રંથોને લિપિબદ્ધ કોને કર્યા છે? હરે કૃષ્ણ. વેદ વ્યાસજી.
જી ખૂબ સરસ સિદ્ધિ માતાજી. વેદવ્યાસજીએ કર્યા છે અને વેદવ્યાસજીએ જો તમે બધે જ્યાં જ્યાં પણ ભગવાન બોલ્યા છે ત્યાં શ્રી ભગવાન ઉવાચ બોલ્યા, અહીંયા લખ્યું છે. હા, ભગવાન ઉવાચ કહ્યું છે. તો આવા ભગવાન કોણ છે એ આજે આપણે જાણીશું, પરંતુ ભગવાનને ક્યાંય બી ગોવિંદ ઉવાચ, માધવ ઉવાચ કે ક્યાંય મધુસૂદન ઉવાચ, કેશવ ઉવાચ, હા મુકુંદ ઉવાચ, ક્યાંય એવું નથી લખ્યું. ભગવાન ઉવાચ. તો ભગવાન અહીંયા બોલવાનું શરૂ કરે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે અર્જુન, તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? જીવનનું મૂલ્ય જાણનાર મનુષ્ય માટે તે લેશ માત્ર યોગ્ય નથી. તેનાથી ઉચ્ચતર લોકની નહીં પરંતુ અપયશની પ્રાપ્તિ થાય છે. જો અહીંયા ભગવાન કહે છે કે ભાઈ કે આવી તારામાં મલિનતા ક્યાંથી આવી? અને આ પહેલા અર્જુનજીએ ઘણા બધા એવા યુદ્ધો જીતી ચુક્યા છે. એવું નથી, આપણે જોયું હતું ને કે આપણે ગાંડીવ ધનુષ્ય પણ આપ્યું જ્યારે ઇન્દ્રજીએ, ત્યારે પણ સ્વર્ગ ઉપર જ્યારે યક્ષોએ ને બધાએ ચડાઈ કરી તો એ ત્યારે પણ યુદ્ધ જીતેલું છે. એવા મોટા મોટા યુદ્ધો પહેલા પણ અર્જુનજીએ જીતેલા છે અને તે છતાં પણ અત્યારે એમને મૂંઝવણ થઈ છે કે હું આ યુદ્ધ કેવી રીતે જીતીશ, અને કેવી રીતે હું આ યુદ્ધને હું લડી શકીશ. એટલે મૂંઝવણમાં મુકાયા છે, ડિપ્રેશનમાં મુકાયા છે. એટલા માટે ભગવાન અહીંયા હવે સમજાવી રહ્યા છે કે ભાઈ આવી મલિનતા તારામાં ક્યાંથી આવી કે તું યુદ્ધ લડવાની ના કહી રહ્યો છે? અને આનાથી તો તને અપયશની પ્રાપ્તિ થશે કે ભાઈ તારા દુશ્મનો કહેશે કે ભાઈ તું હારી જઈશ અને એટલા માટે તું હવે લડતો નથી. ઓલા નાના બાળકો હોય રમતા હોય અને પછી જેને કહેવાય ને કે લખોટીઓ ને બધું રમતા હોય ને પછી હારવા આવે એટલે પછી કે ને કે ભાઈ તું તો પોચકો છે, તું હારવા આવ્યો છે એટલે હવે તું રમવાની ના પાડે છે. તો એવી જ રીતે અહીંયા ભગવાન અર્જુનજીને સમજાવી રહ્યા છે કે ભાઈ આ તો તને અપયશની પ્રાપ્તિ થશે. તું નહીં લડીશ તો તું બેડ એક્ઝામ્પલ બનીશ. તને તારા દુશ્મનો કહેશે કે ભાઈ તું તારામાં શક્તિ નથી, એટલે તું હારી જવાનો છે, એટલા માટે તું હવે લડવાની ના પાડે છે. એટલા માટે અહીંયા ભગવાન સમજાવી રહ્યા છે. તો હવે જે છે ભગવાન બોલવાનું શરૂ કરે છે. તો હવે આપણા ભગવાનને આપણે જાણવાના છીએ. તો ભગવાન કોણ છે? તો ભગવાન ભગ એટલે ઐશ્વર્ય, ભગવાન. તો ભગ એટલે ઐશ્વર્ય અને ઐશ્વર્ય અને વાન એટલે ધારણ કરવું. ભગ એટલે ઐશ્વર્ય અને વાન એટલે ધારણ કરવું. આપણે અત્યારે પણ ઘણા આપણા ગુજરાતી શબ્દો નથી, મહિમાવાન, શક્તિવાન. પછી તમને બધાને કઈ ખબર હોય તો કહો. ચલો, વાન શબ્દ આવે એવો કોઈ શબ્દ? શ્રદ્ધાવાન, આપણે નથી કેતા? ભાગ્યવાન. ભાગ્યવાન. યસ. તો પછી ખૂબ સરસ ભગવાનની આપણે આજે વ્યાખ્યા જોવાની છે. તો આ ભગવાનની વ્યાખ્યા કોણે કરેલી છે? વેદવ્યાસજીના પિતા. હરે કૃષ્ણ. શોભના માતાજી, તમારું માઇક જરા પ્લીઝ મ્યુટ કરજો. તો આજે ભગવાનની વ્યાખ્યા કોણે કરી છે? એટલે ભગ એટલે ઐશ્વર્ય. તો ઐશ્વર્ય, ભગવાન જે છે 6 ઐશ્વર્યોના માલિક છે. અને જેનામાં 6 ઐશ્વર્યો પૂરેપૂરા ભરેલા હોય એને ભગવાન કહેવાય. આપણે અહીંયા ભૌતિક જગતમાં જોઈએ તો કોઈની પાસે સુંદરતા હોય, કોઈની પાસે સમૃદ્ધિ હોય પણ સુંદરતા ન હોય, ખ્યાતિ હોય તો જ્ઞાન ન હોય, શક્તિ ન હોય. કોઈ એક એવું ઐશ્વર્ય હોય કે જે હોય પણ બીજા આ જે આપણે સુંદરતા, સમૃદ્ધિ, ખ્યાતિ, શક્તિ, જ્ઞાન, ત્યાગ, એ 6 ઐશ્વર્યો ખાલી ઓનલી એન્ડ ઓનલી ભગવાનમાં જ છે. અને આ વ્યાખ્યા વેદવ્યાસજીના પિતા પરાશર મુનિ, પરાશર મુનિએ આ વિષ્ણુ પુરાણમાં આ વ્યાખ્યા કરેલી છે ભગવાનની. ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય યશસા શ્રિયઃ જ્ઞાન વૈરાગ્ય યોશ ચૈવ તન્નમ ભગ ઇતિંગના. તો પરાશર મુનિ જે વેદવ્યાસજીના પિતા છે અને ભગવાન વિશે કહે છે કે ધન, શક્તિ, ખ્યાતિ, સ્વરૂપ, જ્ઞાન અને વૈરાગ્ય જેવી 6 સમૃદ્ધિઓ ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વમાં સંપૂર્ણ માત્રામાં હાજર છે. તેથી શ્રી ભગવાન સર્વ આકર્ષક છે. કૃષ્ણ નામનો અર્થ શું થાય? સર્વ આકર્ષક.
તો પહેલું જ આપણે જોઈએ સુંદરતા. તો સુંદરતા જે છે ભગવાનમાં એટલી બધી ભરેલી છે. ભગવાન જ્યારે યુદ્ધ લડવા માટે આવ્યા ત્યારે પણ ભગવાન 80-85 વર્ષના હતા. ભગવાન લગભગ 125 વર્ષ સુધી આ ધરાતલ ઉપર રહ્યા ભગવાન. અને જ્યારે યુદ્ધ લડવા માટે આવેલા હતા ત્યારે ભગવાન 80-85 વર્ષના હતા, પણ ભગવાને એટલા બધા નવ યુવાન સુંદર અને મનમોહક સ્વરૂપ હતું એમનું. તો સુંદરતા તો એવી જબરજસ્ત છે ભગવાનની કે આપણે એક શ્લોક છે બ્રહ્મસંહિતા કરીને ગ્રંથ છે, અને એમાં બ્રહ્માજીએ ખૂબ સરસ ભગવાન માટે પ્રાર્થનાઓ કરેલી છે. તો એ પ્રાર્થનામાં બ્રહ્માજીએ લખેલું છે, કંદર્પ કોટિક મનીય વિશેષ રૂપમ ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. કંદર્પ કોટી, કોટી એટલે હજારો, અને હજારો કામદેવો જે મોહિત લોકોને કરે. પરંતુ આ તો હજારો કામદેવ જે છે એ મોહિત કરતા હોય મનુષ્યને, કે એને મોહિત કરે. પરંતુ આ તો અહીંયા તો ભગવાનને તો કેવા છે, હજારો કામદેવોને પણ મોહિત કરે ને એવું એમની સુંદરતા છે. જબરજસ્ત સુંદરતા. કોઈ દિવસ આપણે ભગવાનનો વૃદ્ધ થયેલો ફોટો જોયો ક્યારે? ભગવાન હંમેશા નવ યુવાન હોય છે. તો સુંદરતા તો જબરજસ્ત છે. અને એવી તો ઘણા મહાન આચાર્યો, એવા ગુરુઓ, મહાન સંતોએ ભગવાનની સુંદરતાના, ભગવાનના ગુણગાન ગાયેલા છે. ઘણા બધા આપણા ગુજરાતી સંતો ને મહાત્માઓ છે, એમને પણ ભગવાનના ગુણગાન તો ખૂબ બધા ગાયા છે. અને આપણે લાસ્ટ બેચમાં પણ ચર્ચા કરેલી. આપણું ગુજરાતી કયું ભજન છે કે જે કાલિયા નાગની પત્નીએ પણ ભગવાનની સુંદરતાના વખાણ કર્યા હતા? હરે કૃષ્ણ. જલ કમલ છોડિયા. યસ, ખૂબ સરસ. જળ કમળ છાંડી જા ને બાળા. કાલિયા નાગની પત્ની કે છે કે રંગે રૂડો રૂપે પૂરો દિશંતો કોડીલો કોડામણો. કેટલું બધા. અને કોને લખ્યું છે ભજન? હરે કૃષ્ણ. કોઈને ખ્યાલ છે? નરસિંહ મહેતાએ. નરસિંહ મહેતાએ. તો પછી આ કાલિયા નાગની પત્નીએ પણ કહ્યું છે કે ભાઈ તું આ રંગે રૂડો રૂપે પૂરો છે, દિશંતો કોડીલો કોડામણો. અને એ તારી માતાએ એવા કેટલા જન્મ્યા છે કે તને આવી રીતે છોડી દીધો છે. કે આટલો તું સુંદર છે અને તારી માતાએ એવા તો કેટલા બધા જન્મ્યા છે કે તને આટલો સુંદર છે તે છતાં બી તું અહીંયા આવી ગયો છે ને તને છોડી મૂક્યો છે, તો તું અહીંયા આવી ગયો છે. અને પછી ભગવાન જવાબ આપે છે. શું જવાબ આપે છે? શું જવાબ આપે છે? કોઈને યાદ છે પાછળનો ભગવાનનો જવાબ? મારી માતાએ બેવ જન્મ્યા, એમાં હું નટવર નાનો હતો. યસ, ખૂબ સરસ અમરીશ પ્રભુ. ધન્યવાદ. તમારી આજે કોર્સ તરીકે તમને મેં આપ્યું નથી, આપી દઉં. તો ભગવાન કે છે કે મારી માતાએ બેવ જન્મ્યા, એમાં હું નટવર નાનડો. તો ખૂબ સરસ ભગવાન સુંદર જવાબ આપે છે. જો આપણી ભારત ભૂમિ, આપણી સંસ્કૃતિ, આપણું કલ્ચર જે છે એટલું દિવ્ય અને મહાન છે. પરંતુ આપણને ઘણીવાર એવું થાય કે આપણી પાસે જે હોય ને એની આપણને કદર ન હોય. કેટલું આપણા ગુજરાતી સંતો મહાત્માઓ, મીરાબાઈએ પણ કેટલા ભગવાનના ગુણગાન ગાયા છે. ગોવિંદો પ્રાણ મારો રે, મુને જગ લાગ્યો ખારો રે, મુને મારો રામજી ભાવે રે, બીજો કોઈ નજરે ના આવે રે. કેટલી સુંદરતા. ભગવાનના ગુણગાન આપણા ગુજરાતી મીરાબાઈ, નરસિંહ મહેતા, સંત તુકારામ, કેટલા સંતોએ ભગવાનના ગુણગાન ગાયેલા છે. એ પછી આવે છે સમૃદ્ધિ. તો સમૃદ્ધિ જબરજસ્ત. ભગવાનની તો સમૃદ્ધિ કેટલી બધી જબરજસ્ત. ભગવાન તો અનંત અપાર સમૃદ્ધિના ભગવાન માલિક છે. કેટલી બધી સમૃદ્ધિ. તો
ભગવાન છે ને આધ્યાત્મિક જગતમાં રહી રહ્યા છે. આજે આપણે 4થા 5મા અધ્યાયમાં જોઈશું કે આપણા આવા ભગવાન ક્યાં રહે છે. તો આપણે એ પણ જોઈશું. તો બ્રહ્મ સંહિતામાં ખૂબ સુંદર શ્લોક છે. ચિંતામણી પ્રકર્ષત્મભીષુ કલ્પવૃક્ષમ લક્ષાવૃતેષુ શુરભીરવિપાલયંતમ લક્ષ્મી સહસ્રશત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમ આદિપુરુષમ તમહમ ભજામી. તો ભગવાનના લક્ષ્મી સહસ્રશત સંભ્રમ સેવ્યમાનમ, તો હજારો લક્ષ્મીઓ ભગવાનના ધામમાં એમની સેવા કરી રહ્યા છે. અને ચિંતામણી પ્રકર્ષદ્મભીષુ, ચિંતામણી એટલે હજારો રત્નો, ચિંતામણી જેવા રત્નોથી ભગવાનના મહેલો, અને ભગવાનના ત્યાં તો આધ્યાત્મિક જગતમાં જ્યાં ભગવાન રહી રહ્યા છે ત્યાં જેને કહેવાય ને કે રસ્તા ઉપર પણ ચિંતામણીઓ એટલે કે અનેક રત્નોથી જેને કે ભરેલા છે. ભગવાન ત્યાં તો આધ્યાત્મિક જગતમાં મહેલો પણ મણી અને રત્નોના બનેલા છે. જ્યારે ભગવાન આ ધરાતલ ઉપર હતા ત્યારે પૃથ્વીની સુંદરતા અને સમૃદ્ધિ પણ એટલી ફૂલી ફાલેલી હતી, કેમ કે ભગવાનના પગલા પડ્યા હતા આ પૃથ્વી ઉપર. તો એ ટાઈમમાં પૃથ્વી ઉપર પણ જેને કહેવાય ને કે કોઈ વસ્તુની કમી ન હતી. ત્યારે એટલી સમૃદ્ધિ ભગવાનની તો અપાર અને અનંત સમૃદ્ધિઓ છે. તો એવા મણી કે જે રત્નોથી બધું, ચિંતામણી એવા રત્નો પણ ભગવાનના ધામમાં છે કે એનાથી બધું પ્રાપ્ત કરી શકાય. કલ્પવૃક્ષો, કલ્પવૃક્ષ લક્ષાવૃતેષુ શુરભીર વિપાલયંતમ, તો કલ્પવૃક્ષો એમના ધામમાં છે કે એની નીચે તમે ઉભા રહો તો કોઈ પણ ઈચ્છા તમે બધી પૂરી કરી શકો. બધી પૂરી થઈ જાય. સુરભી ગાયો, તો દૂધનું જે છે દૂધ, શું આપણે તો અહીંયા ભૌતિક જગતમાં તો આપણી ગાય જે છે તો એ 15 કે 20 લીટર મેક્સિમમ દૂધ આપી શકે, પરંતુ આધ્યાત્મિક જગતમાં તો આજે પણ ભગવાન સુરભી ગાયોને ચરાવે છે. ગાયોની સેવા કરે છે ભગવાન. આજે પણ અત્યારે પણ સેવા કરી રહ્યા હશે ભગવાન. તો ભગવાનની ગાયો સુરભી ગાયો છે બધી, અને એ હજારો લીટર દૂધ આપે છે એમના ધામમાં. તો અને એ પણ દૂધ કેવું હોય પાછું, અમૃત સમાન હોય દૂધ. તો આ રીતે સમૃદ્ધિ ખૂબ સરસ ભગવાનની છે, અનંત અપાર. અને આપણે પણ બધા આપણે જોઈશું ભગવાનમાંથી જ આવેલા છીએ, ભગવાનના અંશ છીએ. અને આપણા માટે પણ ભગવાને ઘણી બધી વ્યવસ્થા કરેલી છે. બહુ બધી વ્યવસ્થા આપણા માટે, એમના બાળકો છીએ આપણે તો કરેલી છે ભગવાને. તો આપણે ધીરે ધીરે બધું જાણીશું આગળ. એ પછી આવે છે ખ્યાતિ. તો ખ્યાતિ તો જબરજસ્ત. ખ્યાતિ આજે પણ આપણે ભગવદ્ ગીતાના જ્ઞાનની ચર્ચા કરીએ છીએ, ભગવાનના મુખેથી બોલાયેલા શબ્દો છે. તો પહેલા તો ખ્યાતિ હતી જ એટલી ભગવાનની. હવે આ શબ્દોની ચર્ચા આપણી આવનારી પેઢીઓ પણ કરશે. તો ભગવાનની તો યુગો યુગો સુધી ખ્યાતિ જે છે કેવી રહેવાની છે, જબરજસ્ત. આપણે તો અહીંયા ભૌતિક જગતમાં જોઈએ તો કોઈ પણ મહાપુરુષ હોય તેની ખ્યાતિ 200-500 વર્ષ એનાથી વધારે ન રહી શકે, પરંતુ ભગવાનની ખ્યાતિ પ્રસિદ્ધિ તો યુગો યુગો સુધી એવી ને એવી રહેવાની છે. તો ભગવાનની લીલાઓનું ગુણગાન સાંભળવાની છે, ભગવદ્ ગીતાનું જ્ઞાન લેવાની છે. એ પછી આવે છે શક્તિ. તો શક્તિ જે છે એમની શક્તિની તો વાત જ ન થાય. આપણને બધાને ખબર છે ગોવર્ધન પર્વત ઉપાડ્યો તો કેટલા વર્ષની ઉંમરે ઉપાડ્યો હતો ભગવાને ગોવર્ધન પર્વત? 7 વર્ષની ઉંમરે. ખૂબ સરસ. તો પછી ભગવાન હવે 7 વર્ષની ઉંમરે ને એ પણ પાછો ટચલી આંગળીએ. તો એ તો ભગવાન જ કરી શકે. આપણા બધામાં એવી શક્તિ છે. આપણે તો એક પાણીનો ગ્લાસ આમ લઈને ખાલી ઉભા રહીએ કે 2-5 કિલો વજન ઉપાડી લીધું હોય તો આપણો તો ખભો ઉતરી જાય, ખભો દુખે, કાં તો પછી કઈ પાછો ડોક્ટર પાસે જવું પડે. ભગવાન તો કેવા છે, શક્તિ જબરજસ્ત. શક્તિના ભગવાન એમનામાં એટલી બધી શક્તિ રહેલી છે. ભગવાનને યોગેશ્વર કીધા છે, યોગ શક્તિઓના ઈશ્વર. પછી ભગવાને કાલિય દમનની વાર્તા આપણને બધાને ખબર છે. તો નદીમાં ભગવાન કાલિય નાગને ભગવાન જ નાથી શકે, બીજું કોઈ ન નાથી શકે. કંસ રાવણ જેવા અસુરોને પણ ભગવાને એમના માટે આવવું પડ્યું, એમને મારવા માટે. બીજો કોઈ મારી શકે એવું હતું નહીં.
એટલા માટે ભગવાનને આવવું પડ્યું કંસ રાવણને મારવા માટે. એવા તો આપણે કેટલાય આપણા શાસ્ત્રોમાં ધર્મ ગ્રંથોમાં એવા રાક્ષસોને માર્યા છે ભગવાન. એવી કથાઓ છે બધી, કેટલાય રાક્ષસોને માર્યા છે. પૂતના વધની પણ આપણને બધાને ખબર છે. પૂતનાનો વધ કર્યો એ પણ ભગવાન તો જેને કહેવાય ને કે ઘોડિયામાં ઝૂલતા હતા, અને ત્યારે ભગવાને પૂતનાનો પણ વધ કર્યો છે. તો આવી તો શક્તિ ભગવાન, આ બધું ભગવાન જ કરી શકે, આપણે કઈ આ બધું કરી ન શકીએ. એ પછી આવે છે જ્ઞાન. તો જ્ઞાન એમની આ ભગવાન તો ત્રિકાળ જ્ઞાની છે. તો અને આ બધું જ્ઞાન જે આપણે અત્યારે આ ભગવદ્ ગીતાના જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છે, પછી આપણે ભાગવતની આપણે ક્લાસ ચાલી રહ્યા છે સવારે 7 થી 8. તો આ બધી જ્ઞાન ક્યાંથી આવેલું છે? ભગવાન પાસેથી આવેલું છે. તો જ્યારે બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરવાનું કામ ભગવાને બ્રહ્માજીને આપ્યું, ત્યારે બ્રહ્માજીએ તપ કર્યું, અને એ તપ દ્વારા પછી ભગવાને એમના હૃદયમાં બ્રહ્માજીને જ્ઞાન આપ્યું. અને પછી બ્રહ્માજીએ જ્ઞાન દ્વારા સૃષ્ટિની રચના કરી, અને એ પછી ધીરે ધીરે જ્ઞાન બ્રહ્માજીએ એમના શિષ્યોને આપ્યું. પછી આગળ બધી પરંપરાઓ ચાલતી ગઈ. આગળ આપણી પાસે પણ અત્યારે જ્ઞાન આવેલું છે, વેદવ્યાસજી પાસેથી આવેલું છે. વેદવ્યાસજીએ આ બધા જ્ઞાનને, ધર્મ ગ્રંથોને લિપિબદ્ધ કર્યા છે. તો ભગવાને તો ભગવદ્ ગીતા કહી દીધી, પરંતુ વેદવ્યાસજીએ આ બધા ભગવાનના આ જ્ઞાનને લિપિબદ્ધ કર્યા છે, શાસ્ત્રોને, ધર્મ ગ્રંથોને. 108 ઉપનિષદો, 18 પુરાણો, પછી 4 વેદો. તો એ બધાને જેને કહેવાય ને કે લિપિબદ્ધ કર્યા છે. તો વેદવ્યાસજી જે છે એ ભગવાનનો શક્ત્યાવેશ અવતાર છે. ભગવાને એમને શક્તિ આપી છે અને એમને આ લિપિબદ્ધ કર્યા છે. આ બધા એટલા માટે જ્ઞાન ભગવાન પાસેથી જ આવેલું છે. અને આપણે આ ગીતાના જ્ઞાનની પણ ચર્ચા કરી રહ્યા છે. તો એ જ્ઞાન પણ સ્વયં ભગવાનના મુખેથી બોલાયેલા શબ્દો છે. તો આ રીતે બ્રહ્માજીએ પછી તો નારદજીને આપ્યું, નારદજીએ પછી આગળ એમના શિષ્યોને આપ્યું, અને એ રીતે પછી પરંપરા આપણે જોઈશું કે આપણા શીલા પ્રભુપાદ પણ 32મા નંબર ઉપર આવે છે. અને પછી આપણે જેને કહેવાય કે એઝ ઇટ ઇઝ આપણે આ જ્ઞાન લઈ રહ્યા છીએ. શિષ્ય પરંપરા દ્વારા આ જ્ઞાન લઈ રહ્યા છીએ. આપણે એ કોષ્ટક પણ આગળ જોઈશું. જ્ઞાન પછી આવે છે ત્યાગ. તો ત્યાગ જે છે જબરજસ્ત. આપણને ઘણીવાર એમ થાય કે ભાઈ ત્યાગને પણ ઐશ્વર્ય ગણી શકાય, પરંતુ અહીંયા આ પરાશર મુનિએ આ જે વ્યાખ્યા આપી છે એમાં ત્યાગને પણ એક ઐશ્વર્ય કહ્યું છે. તો ભગવાન તો કેવા ઐશ્વર્યના 6 ઐશ્વર્યના માલિક છે. તો ત્યાગ એક મોટામાં મોટું ઐશ્વર્ય છે. આપણને ભાઈ અત્યારે તો ત્યાગની વ્યાખ્યા જ નીકળી ગઈ છે. કે ભાઈ જે બિચારો કરે ને ત્યાગ, એને લોકો એવું બધું કહી દે કે ભાઈ એનાથી આ કામ થતું નથી ને એટલે બધું ત્યાગ કરીને બેઠો છે. પણ એવું નથી. આપણો તો ત્યાગ કેવો હોય કે ભગવાન મને આ આપી દો, પેલું આપી દો, હું આ નહીં ખાઉં, હું આઈસ્ક્રીમની બાધા લઈશ, હું આ વસ્તુ નહીં ખાઉં, તો મને તમે આટલું આપી દો. તો એવો આપણો તો ત્યાગ કેવો હોય? આવો હોય ત્યાગ. ભગવાન મને આ આપી દો, પેલું આપી દો. પરંતુ ભગવાનનો તો ત્યાગ કેવો છે? ભગવાને તો જ્યારે ગોકુળ છોડ્યું, વ્રત છોડવાનો વારો આવ્યો, વ્રત છોડીને દ્વારિકા જવાનું આવ્યું, એટ અ મોમેન્ટ ત્યાગ કરી નાખ્યો, છોડી દીધું. તો વ્રત છોડીને ગોકુળ વૃંદાવનમાં તો ભગવાને કેટલી બધી લીલાઓ કરેલી હતી. તે છતાં પણ એટ અ મોમેન્ટ એને છોડી દીધું. તો ગોપીઓ, ગોપ બાળકો, સખા મિત્રો સાથે કેટલી બધી લીલાઓને વૃંદાવનમાં આનંદ કર્યો હતો ભગવાને. તે છતાં પણ જ્યારે છોડવાનો વારો આવે છે તરત છોડી દે છે. ભગવાન તો આવા ભગવાનની વ્યાખ્યા પરાશર મુનિએ કરેલી છે. વિષ્ણુ પુરાણનો આ શ્લોક છે. વિષ્ણુ પુરાણના 6ઠા સ્કંદ 5મો અધ્યાય અને 47મો શ્લોક છે. અને પરાશર મુનિએ આ વ્યાખ્યા કરેલી છે. એ પછી આપણે બીજી એક ભગવાનને આપણે જાણવાના છે. તો આપણે ભગવાનને કેવી રીતે જાણી શકીએ? તો ભગવાન આપણને એમ થાય કે ભાઈ આ ભૌતિક જગતમાં આપણને ભગવાન છે એની અનુભૂતિ કેવી રીતે થઈ શકે? તો આપણે આ ભગવાનને જાણવાના 3 તબક્કા છે. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો બ્રહ્મ શું છે? તો બ્રહ્મ એટલે
બ્રહ્મ એટલે જે ભગવાનના શરીરમાંથી જે દેદીપ્યમાન તેજ નીકળે છે એ તેજને બ્રહ્મ જ્યોતિ કહેવાય છે. ને આજે પણ તમે કદાચ બધાએ જોયું હશે કે ઘણા બધા એવા જે કહેવાય ને કે યોગીઓ હોય તો એ એવી પ્રકાશની કલ્પના કરી અને પછી એવી સાધના કરતા હોય છે. એવું ધ્યાન કરતા હોય છે કે ભાઈ પ્રકાશની કલ્પના કરવાની, પ્રકાશમાં ભળી જવાનું, બ્રહ્મ. એટલે એ જે આપણે પણ અત્યારે જે આ પ્રકાશ લઈ રહ્યા છીએ, સૂર્યપ્રકાશનો જે પ્રકાશ લઈ રહ્યા છે એ પણ ભગવાનમાંથી જ આવેલું છે. આપણે બધું જાણીશું ધીરે ધીરે. તો અત્યારે આપણે આ બ્રહ્મ જે છે પહેલો તબક્કો છે ભગવાનને જાણવાનો. એટલે આ જે છે ને ભગવાનને જાણવાના 3 તબક્કા છે: બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો બ્રહ્મ એટલે બ્રહ્મ જ્યોતિ, ભગવાનના શરીરનું જે દેદીપ્યમાન તેજ જે છે એ બ્રહ્મ જ્યોતિ કહેવાય છે. અને 11મા અધ્યાયમાં આપણે જોઈશું કે જ્યારે ભગવાન અર્જુનજીને વિશ્વરૂપ બતાવે છે ત્યારે અનેક ગણું, હજારો સૂર્ય પણ ઓછા પડે ને. આપણે તો અહીંયા એક સૂર્ય તપતો હોય તોય આપણને કેટલું જાણે કહેવાય ને કે આપણે તો બહાર નીકળીએ તો ગોગલ્સ પહેરીએ ને કેપ પહેરીએ ને કેટલું આપણને એમ થાય. પણ અર્જુનજી ત્યારે રિયલાઇઝ કરે છે કે આ તો હજારો સૂર્યનું જે તેજ છે ને એ પણ ઓછું કહેવાય એવું તમારું તેજ છે. તો એ આપણે આગળ જાણીશું. તો ભગવાનમાંથી, ભગવાનનું જે દેદીપ્યમાન તેજ જે છે શરીરમાંથી નીકળે છે એ તેજને બ્રહ્મ જ્યોતિ કહેવાય છે. એ પછી આવે છે પરમાત્મા. તો પરમાત્મા એટલે પરમાત્માનું જે સ્ટેજ છે, પરમાત્મા આપણા હૃદયમાં રહેલા છે. ભગવાન જે છે પરમાત્મા રૂપે આપણા હૃદયમાં રહેલા છે. તો ભગવાન એવું નથી કે એમના ધામમાં વસે છે તો આપણી પાસે નથી. આપણે ભગવાનનો જ અંશ છીએ. આપણે જેવી રીતે અગ્નિ હોય અને અગ્નિમાંથી જે તણખલાઓ નીકળે, પરંતુ તણખલાઓની જે ઉષ્મા હોય, ગરમી હોય એ આગ જેવી ન હોય. એ તણખલાઓથી આગ પ્રગટી ન શકે, પરંતુ આગ છે અને તણખલાઓ તણખલા છે. તો એવી જ રીતે આપણે પણ ભગવાનના અંશ છીએ અને ભગવાનના અંશ છીએ અને ભગવાન પરમાત્મા રૂપે આપણા હૃદયમાં રહેલા છે. તો આ રીતે એવું નહીં કે પછી આપણે ખાલી દરેક વ્યક્તિ નહીં, પશુ, પ્રાણીઓ, પક્ષીઓ, જળચર, સ્થળચર બધા જ જે સજીવો જે છે એના હૃદયમાં ભગવાન પરમાત્મા તરીકે રહેલા છે. આ ધીરે ધીરે કદાચ તમને અત્યારે સમજણ આવે ન આવે તો તે છતાં પણ આપણે જોડાયેલા રહીશું. આ ધીરે ધીરે આ બધા કોન્સેપ્ટ તમે જેમ જેમ આગળ ડે બાય ડે અધ્યાય સમજતા જશો એમ કોન્સેપ્ટ છે આપણને બધો સમજાતો જશે. તો જે પરમાત્મા જે છે ભગવાનનું લોકલાઇઝ સ્વરૂપ છે. તો આ રીતે એટલા માટે પરમાત્મા આપણા હૃદયમાં રહે છે અને એ પછી આવે છે ભગવાન. તો આ જે છે ને ભગવાનની અનુભૂતિના તબક્કા, એટલે એક રીતે આપણે એમ પણ કહી શકીએ કે આત્મ સાક્ષાત્કારના તબક્કાઓ છે. તો આ ભગવાન જે છે, ભગવાન છે. આપણે ભગવાન વિશે જાણ્યું આપણે. ભગવાનનું તો સુંદર મનોહર સ્વરૂપ છે. તો ભગવાન જે છે આનંદ સ્વરૂપ છે, આધ્યાત્મિક છે સ્વરૂપ એમનું ભગવાનનું. અને ભગવાનનું સ્વરૂપ કેવું છે? દિવ્ય છે. તો આપણે જાણીએ કે ભાઈ આધ્યાત્મિક જગતમાં ભગવાન અત્યારે પણ રહી રહ્યા છે. અનેક બ્રહ્માંડોમાં એમની અલગ અલગ જગ્યાએ એમની લીલાઓ પણ ચાલતી હશે. તો આપણે આવા ભગવાન જે છે એવા ભગવાનને પામવાનું છે. તો આપણે જે આત્મ સાક્ષાત્કારના જે ભગવાનની અનુભૂતિના જે આ તબક્કાઓ છે એમાં પહેલું બ્રહ્મ, પરમાત્મા અને પછી ભગવાન. ઘણીવાર ઘણા યોગીઓ ધ્યાન કરતા હોય કે ભાઈ ખાલી ભગવાનમાં એટલે કે બ્રહ્મમાં ભળી જવાનું, પ્રકાશમાં ભળી જવાનું. પણ એવું નથી. પ્રકાશની કલ્પના કરીને પણ ઘણા ધ્યાન કરતા હોય છે. પરંતુ એ જેને કહેવાય ને કે એ જે અનુભૂતિ જે છે એ અપૂર્ણ સાક્ષાત્કાર છે, પૂર્ણ સાક્ષાત્કાર નથી. પૂર્ણ સાક્ષાત્કાર થયો ક્યારે કહેવાય? કે જ્યારે આપણે આવા ભગવાનને જાણીએ. ભગવાન પાસે જ્યારે આપણે આ મનુષ્ય જીવનનું ધ્યેય શું છે તો એ આપણને ભગવાનને પામવા માટેનું આપણને મનુષ્ય જીવન કેમ આપવામાં આવે છે એ પણ આપણે આગળ જાણીશું બધું. તો આપણે આવા ભગવાનને પામવાના છે. તો આપણે આ ભગવાન ક્યાં રહે છે, શું કરે છે, આપણે બધું 4, 5મા અધ્યાયમાં આપણે ગોલોક ચાર્ટ પણ સમજવાનો છે. તો એ રીતે આપણે ભગવાનને પણ જાણીશું. તો આ બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન આ રીતે
આ 3 તબક્કા છે. તો ભગવાને જે છે એ એક આપણે બીજું જે હવે આ જે 3 તબક્કાઓ છે એને સૂર્યપ્રકાશની સાથે સરખાવેલા છે. તો સૂર્યપ્રકાશ હવે આપણે આપણા આંગણામાં જે પ્રકાશ આવતો હોય તો એને આપણે ખાલી સૂર્યદેવ સમજી લઈએ તો એ ન ચાલે. એવી રીતે બ્રહ્મજ્યોતિ જે છે કે ભગવાનનું દેદીપ્યમાન તેજ જે છે જે પ્રકાશ છે એને આપણે ભગવાન માની લઈએ તો એ યોગ્ય નથી. તો એવી રીતે આપણે જે સૂર્યનો પ્રકાશ આપણા આંગણામાં આવે કે આપણા જે વરંડામાં આવે તો એને આપણે ભગવાન માની લઈએ તો એ યોગ્ય નથી ને. એને આપણે સૂર્ય માની લઈએ તો એ યોગ્ય નથી. સૂર્ય છે આપણને ખબર છે કે સૂર્ય દેવ જે છે એ પ્રકાશ આપી રહ્યા છે અને અનેક જેને કહેવાય ને કે અને બધે જ પ્રકાશ આપી રહ્યા છે. અત્યારે આપણને ઇન્ડિયામાં આપણે અત્યારે લગભગ 6-7 વાગે સૂર્ય ઉદય થતો હોય, પછી બીજા કોઈ કન્ટ્રીઝમાં અલગ કન્ટ્રીઓમાં અલગ સમયે સૂર્ય ઉદય થતો હોય, પણ એ જે પ્રકાશ હોય એને આપણે સૂર્ય માની લઈએ તો ન ચાલે, એ યોગ્ય નથી. તો એવી રીતે એ પછી આપણે પરમાત્માનું આપણે આ સૂર્યની જે સપાટી છે એને પણ આપણે સૂર્ય માની લઈએ તો એ પણ ન ચાલે. પરંતુ સૂર્ય દેવ છે એટલે એવી જ રીતે ભગવાન પણ હાજર છે, વ્યક્તિ સ્વરૂપમાં ભગવાન છે. તો એવા ભગવાનને આપણે પામવાનું છે. તો આ રીતે આની સમજણ જે છે ને ભગવાન કોણ છે, ભગવાન ક્યાં રહે છે, એ બધાની સમજણ આપણે આ કોન્સેપ્ટ આપણો ક્લિયર થવો જરૂરી છે. તો આપણે ભગવદ્ ગીતાને ખૂબ સરસ રીતે આગળ સમજી શકીશું. એવી રીતે આપણે એક બીજું ઉદાહરણ લઈએ કે ભાઈ સપોઝ આપણે ટ્રેનમાં કઈ મુસાફરી કરવા જતા હોઈએ અને મુસાફરી કરવા જઈએ ત્યારે આપણે પહેલા સ્ટેશન ઉપર આપણે ઉભા રહીએ તો આપણને કેવું લાગે કે દૂરથી ટ્રેન આવી રહી છે. આપણને એક લાઈટ દેખાય ત્યારે આપણે શું વિચારીએ કે ભાઈ આ લાઈટ દેખાઈ રહી છે તો એ બ્રહ્મ થયું કહેવાય. એ પછી આપણે ધીરે કરીને ટ્રેન નજીક આવતી જાય તો આપણને ખબર પડે કે હા ભાઈ આ તો ટ્રેન છે, ટ્રેન આવી રહી છે. અને પછી જ્યારે ટ્રેનમાંથી પેસેન્જરો ઉતરે ત્યારે આપણને ખ્યાલ આવે કે નહીં આ તો ભાઈ ટ્રેનમાં પેસેન્જરો પણ ઉતરી અને બહાર આવ્યા, ટ્રેનમાં પેસેન્જરો પણ હતા. તો આ રીતે 3 તબક્કાઓ જે છે એને આ રીતે આપણે ઉદાહરણ આપી અને આપણે સમજીએ છીએ કે આ રીતે ભગવાનને તો આ સૂર્યનો પ્રકાશ જે છે એને આપણે સૂર્ય માની લઈએ તો એ ન ચાલે. તો એવી જ રીતે સૂર્યની સપાટી છે એને પણ સૂર્ય માની લઈએ તો યોગ્ય નથી. પરંતુ એ સૂર્યદેવ જે છે એ છે વ્યક્તિ સ્વરૂપે પણ અત્યારે હાજર છે. ભગવાન પાસેથી જ સૂર્યદેવ જે છે ભગવાન પાસેથી જ પ્રકાશ લઈ અને આપણને બધાને પણ આપી રહ્યા છે. તો આ રીતે આ ભગવાનને જાણવાના તબક્કા છે. આપણે ભગવાનની વ્યાખ્યા 2 રીતે જોઈ. જેનામાં 6 ઐશ્વર્ય હોય એને ભગવાન કહેવાય અને ભગવાનને અનુભૂતિના તબક્કા ભગવાનને અનુભૂતિ કરવાના તબક્કા 3 છે, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો આપણે આ રીતે જોઈએ તો એક બ્રહ્મ એટલે શાશ્વતતા, એટર્નલ, આપણે જેને કહેવાય ને કે કાળ આપણે કહીએ, એટર્નલ કાળ. ચોથા અધ્યાયમાં આપણે કાળ વિશે પણ જોઈશું. એ પછી આવે છે પરમાત્મા એટલે કે ચિત્ત, જ્ઞાન, શાશ્વતતા, જ્ઞાન, સત, ચિત્ત અને આનંદ. તો બ્રહ્મ પરમાત્મા આપણે નથી કહેતા ભગવાન કેવા છે તો સત, ચિત્ત, આનંદ છે. તો ભગવાન પાસે જ્યારે આપણે પહોંચી જઈએ છીએ ત્યારે આપણને ત્યાં પરમાનંદ મળે છે. તો આ રીતે સત, ચિત્ત અને આનંદ ભગવાનના આપણે આ રીતે જોયા, ભગવાનની આપણે જાણ્યા. તો હવે આગળ જઈએ. તો અત્યાર સુધી અર્જુનજીને સાંભળ્યા ભગવાને અને પછી ભગવાને હવે બોલવાનું શરૂ કર્યું. અને શ્રી ભગવાન વાચ. તો આ રીતે ભગવાન કહે છે કે ભાઈ તારામાં આવી મલિનતા ક્યાંથી આવી, તું તો બેડ એક્ઝામ્પલ બની જઈશ ભાઈ. તને બધા પોચકો કહેશે. એટલા માટે ભગવાન હવે બોલવાનું શરૂ કરે છે અને ભગવાન હવે શું કહે છે, આ શ્લોક પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. જો હવે કાર્પણ્ય દોષો કોઈ બોલી શકશે? હરે કૃષ્ણ. આ શ્લોકને કોઈ બોલી શકશે? કાર્પણ્ય દોષો પહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા યશ્રેયસાનિશ્ચિતં બ્રૂહિ તન્મે શિષ્યસ્તે હંસાદિ મામ ત્વામ પ્રપન્નમ. હરે કૃષ્ણ. ખૂબ સરસ પ્રભુ, ધન્યવાદ. તો આ
રોજ આપણે પણ છે ને આ ક્લાસમાં 5:30 શ્લોકા પઠન અને ગુજરાતી અનુવાદ સાથે આપણે 5:30 ચાલુ થઈ જતું હોય છે. જે પણ પાર્ટિસિપન્ટ્સ ને બધાને જોડાવાની ઈચ્છા હોય અને જરૂર જોડાવો. આ શ્લોકા પઠનમાં આ ભગવાનના મુખેથી બોલાયેલા શબ્દો છે, દિવ્ય છે. એને જેટલા પણ વધારે સાંભળીએ ને એટલી આપણી પણ ચેતના જે છે ને એ શુદ્ધ થતી જાય. હા, તો જરૂરથી જોડાઓ. 5:30 શ્લોકા પઠન શરૂ થઈ જાય છે અને શ્લોકાની ગુજરાતી અનુવાદની સેવા પણ આપવી હોય કોઈને, સારી રીતે સરસ શ્લોકો બોલી શકતા હોય તો જરૂર જોડાઓ શ્લોકાની સેવામાં. તો જરૂર જોડાઓ બધા. તો હવે ભગવાન કહે છે, હવે હું સંકુચિતતા યુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું. અર્જુનજી કહે છે ભગવાનને. અને હું મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારે માટે કલ્યાણકારી હોય તે ચોક્કસપણે કહેવાની કૃપા. હવે આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું. કૃપા કરીને મને ઉપદેશ આપો. જો હવે અર્જુનજીને હવે ખબર પડી ગઈ કે ભાઈ હવે હું બહુ ખરાબ પરિસ્થિતિમાં આવી ગયો છું. મૂંઝવણમાં મુકાઈ ગયો છું કે મારે શું કરવું જોઈએ, યુદ્ધ લડવું જોઈએ કે યુદ્ધ ન લડવું જોઈએ. અને એક બીજો અહીંયા જે વર્ડ છે યચ્છ્રેય, શ્રેય અને પ્રિય. જો અર્જુનજી અહીંયા ભગવાનને કહી રહ્યા છે કે ભાઈ શ્રેય એટલે કલ્યાણકારી. તો મારા માટે કલ્યાણકારી હોય ને એવું મને તમે કહો અને ઉપદેશ આપો કે એનાથી હું જેને કહેવાય ને કે હું નિશ્ચય કરી શકું કે ભાઈ યુદ્ધ લડવું કે ન લડવું કે હું શું કરવું. અને અર્જુનજી ટોટલી ભગવાનની શરણાગતિ સ્વીકારી લે છે કે બસ હવે હું તમારો શિષ્ય છું અને હું તમને શરણાગત થઈ ગયો છું કે તમે મને હવે જરૂર મારા માટે કલ્યાણકારી હોય ને એવું મને કહો તમે કે મારે શું કરવાનું છે. આપણે પણ ઘણા જીવનમાં એવા પ્રશ્નો ઘણી બધી વાર આવે. આપણી પણ જીવનમાં ઘણા એવા જીવનમાં આર્થિક પ્રશ્નો હોય, સામાજિક પ્રશ્નો હોય, માનસિક પ્રશ્નો હોય. તો આપણે પણ આવી રીતે અર્જુનજીની જેમ જો ભગવાનની શરણાગતિ લઈ લઈએ ને તો આપણા પણ પ્રશ્નો દૂર થઈ જાય. આ ખૂબ મહત્વનો શ્લોક છે. અને કોઈક વાર એવી મુશ્કેલીમાં આવી ગયા હોય ને ત્યારે ભગવાનની શરણાગતિ તો લેવાની જ છે. અને ભગવાનની જયારે શરણાગતિ લઈશું ને તો જ સુખી થઈ શકીશું આપણે. તો આ રીતે આ ખૂબ મહત્વનો શ્લોક છે. અને શું ખબર આપણે સવારે ઉઠીને ભગવાનને પ્રાર્થના કરવાની કે ભગવાન આ મુશ્કેલીમાંથી મને બહાર કાઢી નાખો. રાત્રે સૂતી વખતે પણ ભગવાનને પ્રાર્થના કરવાની અને આ શ્લોક બોલી અને પ્રાર્થના કરવાની કે ભગવાન હું તમારી શરણે છું અને તમે મને બચાવી લો. એવી કોઈ મુશ્કેલીઓ આપણે બધા ભૌતિક જગતમાં છીએ ને ભૌતિક જગતને ભગવાને દુઃખાલય કીધું છે, ક્ષણભંગુર કહ્યું છે. એ આપણે આગળના અધ્યાયમાં જોઈશું. તો આ દુઃખાલયમાં આપણે રહી રહ્યા છીએ. એટલે કોઈ કે ને કોઈ એવો દાવો કરતા હોય ને કે ભાઈ હું તો બહુ સુખી છું અને મને કોઈ પ્રોબ્લેમ જ નથી ને મને કોઈ પ્રશ્નો જ નથી, તો એ દાવો ખોટો હોય. તો એટલા માટે હંમેશા ભગવાનની શરણાગતિ લેવાની છે આપણે. અને ભગવાન હંમેશા પરમાત્મા રૂપે આપણા હૃદયમાં રહેલા છે અને આપણને ઘણીવાર એવી છે ને અંતસ્ફૂર્ણા કરાવે કે ભાઈ તું આ કર. અને ઘણીવાર એવા રસ્તાઓ બતાવે. તો એ અંતસ્ફૂર્ણાને પણ આપણે કેચ કરવાની છે. ઘણીવાર ભગવાન આપણને સહાય કરતા હોય આ રીતે. આપણને ઘણીવાર આ ભૌતિક જગતમાં આપણે ભગવાનને જોઈ નથી શકતા, પણ ભગવાન આ રીતે આપણને બહુ હેલ્પ કરે. પરંતુ એ ભગવાનની શરણાગતિ આપણે કેવી છે અને કેટલી છે ભગવાનની શરણાગતિ એ પ્રમાણે ભગવાન આપણને જરૂરથી આપણને સહાય કરતા હોય છે. ભગવાન આગળ કહેશે યે યથા મામ પ્રપદ્યન્તે તાંસ તથૈવ ભજામ્યહમ. જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે તેવી રીતે તેઓને હું ફળ આપું છું. તો આગળ અધ્યાયમાં આપણને ભગવાન કહેશે એટલે આ શ્લોક જે છે ને ખૂબ જરૂરી છે. તો આ શ્લોકને યાદ રાખવાનો છે. અને અર્જુનજી હવે મૂંઝવણમાં મુકાયા છે. ટોટલી શરણાગતિ ભગવાનની લઈ લીધી છે કે હું તમારી શરણે છું. અને ભગવાને પણ ગુરુપદ સ્વીકારી લીધું. કૃષ્ણમ વંદે જગત ગુરુ. તો આ રીતે હવે ભગવાનને કહી રહ્યા છે અર્જુનજી. અને ભગવાન કહે છે હે ભરતવંશી સંજયજીનો શ્લોક છે. સંજયજી કહે છે ધૃતરાષ્ટ્રને, જો સંજયજીને ધૃતરાષ્ટ્ર ક્યાં બેઠા છે? હરે કૃષ્ણ. બધા જાગો છો ને? હસ્તિનાપુરમાં. હસ્તિનાપુરમાં. યસ, ખૂબ સરસ સિદ્ધિ માતાજી. તો હસ્તિનાપુરમાં બેઠા બેઠા સંજયજી ધૃતરાષ્ટ્રને કહી રહ્યા છે કે તે વખતે બંને સૈન્યોની વચ્ચે ભગવાન કૃષ્ણએ શોકગ્રસ્ત અર્જુનને સ્મિતપૂર્વક આ વચનો કયા.
જુઓ કેટલું સરસ રીતે ભગવાન સમજાવી રહ્યા છે ને. જો ભગવાન અને અર્જુનજી માંથી છે ને આપણે આ નાની નાની વાતોને આપણે કેચ કરવાની છે. હા, સ્મિત પૂર્વક વચનો કયા. હા, તો પ્રહસન્નીવ, જો શ્લોકમાં શબ્દ છે પ્રહસન્નીવ એટલે સ્મિત પૂર્વક. હા, એટલા માટે આપણે પણ બધાને, કોઈને પણ સામેવાળી વ્યક્તિને પણ આપણે કંઈ સમજાવતા હોઈએ, કંઈ કહેતા હોઈએ તો સ્મિતપૂર્વક વચનો કહેવા જોઈએ. કોઈને પણ વ્યક્તિને હંમેશા છે ને, વ્યક્તિને જ્યારે પણ આપણે સારી રીતે સમજાવીને તો એ વ્યક્તિ સારી રીતે સમજી શકે. પછી આપણે જો એના ઉપર બહુ પ્રેશર આપીએ, ફોર્સ કરીએ તો જેને કહેવાય ને કે એ કામ ન લાગે. તો હંમેશા આપણે સ્મિતપૂર્વક, આપણે તો શું કરીએ છીએ, આટલી તને ખબર નથી, આટલી તને સમજણ નથી પડતી. આપણે ઘણીવાર ભગવાન પણ અહીંયા કહી શકતા હતા કે ભાઈ આટલું બધું તું ચલાવીને લઈ આવ્યો, આટલી બધી યુદ્ધની તૈયારી થઈ ગઈ અને તું હવે લડવાની ના પાડે છે ભાઈ. હા, એવું ગુસ્સો પણ કરી શકતા હતા ને. પરંતુ ભગવાન તો કેવું જે કહેવાય કે સ્મિતપૂર્વક ભગવાન સમજાવી રહ્યા છે અર્જુનજીને. તો ભગવાન હવે અર્જુનજીને શું કહી રહ્યા છે, જો હવે ભગવાન અહીંયા કરુણાનો જવાબ આપે છે. 11 થી 30 શ્લોકમાં ભગવાને કરુણાનો જવાબ આપ્યો છે અર્જુનજીને. ભગવાન કહે છે કે તું વિદ્વતા ભરી વાતો કરે છે, ન લડવાના કારણો આપ્યા ને અર્જુનજીને. કરુણા, પાપ, અનિશ્ચિતતા, આનંદ નથી અને કૌટુંબિક પરંપરાઓ, આ બધા ન લડવાના કારણો આપ્યા. પરંતુ તું આ કારણો કહી રહ્યો છે અને બધી આ આવી વિદ્વતા ભરી વાતો કરે છે, પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. અને જેઓ વિદ્વાન હોય, પંડિત હોય, એઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. જો આ પંડિત અને વિદ્વાન માટેની વ્યાખ્યા થઈ ભગવાનની, કે પંડિત અને વિદ્વાન કોને કહેવાય. તો ભગવાન કે છે કે અશોચ્ય નન્વ શોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાંશ ભાષશે ગતા સુન ગતા શુંશ્ચ નાનું શોચંતી પંડિતા. તો પંડિત કોને કહેવાય. આપણે તો પંડિત કોને કહીએ કે ભાઈ બહુ ડિગ્રીધારી હોય ને બહુ ભણેલા હોય ને આમ કેટલા જ્ઞાની છે. પરંતુ પંડિત કોને કહેવાય કે જેઓ શોક કરવા જેવો નથી, જેનો અને જેનો શોક કરવા જેવો નથી તેના માટે તો શોક કરી જોઈએ. જો વિદ્વાન હોય છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. હવે ભગવાન કે છે એવું ક્યારે ન હતું કે જ્યારે હું ન રહ્યો હો કે તું ન રહ્યો હોય અથવા તેઓ બધા રાજાઓ ન રહ્યા. એવું પણ નથી કે પછી ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ. આ પણ ખૂબ મહત્વનો શ્લોક છે. ખૂબ મહત્વનો છે આ શ્લોક. તો ઘણીવાર હવે જો કરુણા માટેનો અહીંયા જવાબ ભગવાન આપી રહ્યા છે. કરુણા આપણે ગઈકાલે પણ ચર્ચા કરી હતી કે કરુણા આપણને સારી લાગે, પરંતુ બધી જગ્યાએ જો આપણે કરુણા અને આપણે એપ્લાય કરીએ તો પછી સમાજમાં આતતાઈઓ પેદા થાય અને સારી રીતે જીવવા વાળા લોકો જે છે એ જીવી ન શકે. એટલે કોઈ જગ્યાએ હિંસા પણ જરૂરી છે ને. આપણે સબક શીખવાડો, એટલે ભગવાન કૌરવોને સબક શીખવાડવા માટે, જેને કહેવાય કે યુદ્ધ લડવા માટે ભગવાન અર્જુનજીને તૈયાર કરે છે. તો અહીંયા ભગવાને કરુણાને માન્ય નથી રાખી અને કરુણા માટે હવે શું જવાબ આપી રહ્યા છે ભગવાન કે એવું ક્યારે નહોતું. હવે આવું બધું ભગવાન કેમ કહી રહ્યા છે ભાઈ કે એવું ક્યારે ન હતું કે જ્યારે હું ન રહ્યો હોઉં કે તું ન રહ્યો હોય અથવા તો આ બધા રાજાઓ ન રહ્યા હોય. ભગવાન અર્જુનજીને સમજાવી રહ્યા છે કે ભાઈ આ બધા જે તું આ જોઈ રહ્યો છે સામે, તારા દાદાને, ગુરુઓને, ભાઈ ભાંડુઓને, અને બધા તારા જે પણ સગાવાલાઓ જે છે, એવું નતું કે પહેલા પણ નહોતા, અત્યારે પણ છે અને પછી પણ રહેવાના છે. આ લોકો પહેલા પણ હતા, અત્યારે પણ છે ને પછી પણ રહેવાના છે. અને શું કે છે કે ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ. એવું પણ નથી કે પછી ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ. તો જો આ વસ્તુ આપણને પણ લાગુ પડે છે. તો ભગવાન કેમ આવું કહી રહ્યા છે ભાઈ. તો પછી આપણે કોણ છીએ. આપણે પહેલા પણ હતા, અત્યારે પણ છીએ અને પછી પણ રહેવાના છીએ. તો પછી આપણે કોણ છીએ. તો આપણે બધા કોણ છીએ. આત્મા. યસ, ખૂબ સરસ ભાવિતા માતાજી. તો આત્મા, તો વી આર નોટ બોડી, વી આર સોલ, વી આર, આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. આપણે પહેલા પણ જાણ્યું ને કે આપણે ભગવાનના અંશ છીએ. આજ્ઞા તણખલાઓનું દ્રષ્ટાંત આપીને ભાઈ આપણે જાણ્યું કે આપણે આજ્ઞા તણખલાઓ છીએ. તો ભગવાન જે છે એ ભગવાનના જેવા ગુણો, થોડી શક્તિઓ આપણામાં પણ અલ્પ પ્રમાણમાં ભગવાને આપણને પણ આપી છે, પણ આપણે સમજી શકતા નથી. તો આપણે કોણ છીએ. આત્મા છીએ.
તો શરીર કયા તત્વોનું બનેલું છે? હરે કૃષ્ણ, અહીંયા આપેલું છે જો, પંચ મહાભૂત. પંચ મહાભૂતોનું આપણું શરીર બનેલું છે, પરંતુ એ શરીર તો આપણે પછી મૃત શરીરનો પછી આપણે અગ્નિ સંસ્કાર કરી લેતા હોય છે, હે ને? પરંતુ આત્મા જે છે એ આગળ કેરી ફોરવર્ડ થતું હોય છે. તો આપણે જો આ છે ને ભગવદ્ ગીતાનું પહેલું લેસન છે, હા, અને આ જીવનભર યાદ રાખવાનું છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, હા. તો આ ખૂબ જરૂરી છે. તો આપણે આ પહેલું લેસન ભગવદ્ ગીતાનું આપણે જાણીએ ને તો આ પહેલું લેસન છે. તો ભગવાન અહીંયા સમજાવી રહ્યા છે કે ભાઈ તું અહીંયા કરુણાનું તું બાનું લઈ રહ્યો છે, હા. તું પહેલા પણ હતો, પછી પણ, અત્યારે પણ છે, ને તું પણ પછી રહેવાનો છે. અને એવી જ રીતે આ ભીષ્મ છે, ગુરુ દ્રોણ છે, દાદાઓ ભાઈઓ પહેલા પણ હતા, અત્યારે પણ છે, ને પછી પણ રહેવાના છે, હા. તો તું શોક નહીં કર, હા, કેમ કે વી આર આત્મા, હા. આપણે આત્મા છીએ, આપણે શરીર નથી. તો પછી જો અને હંમેશા લિવિંગ થિંગ્સ આપણે જોયું ને કે પરમાત્મા તરીકે ભગવાન હંમેશા હૃદયમાં રહેલા છે. પછી એવું નહીં કે પ્રાણીઓ, પક્ષીઓ, સ્થળચર, જળચર બધામાં જેટલા પણ સજીવો છે ને એમાં ભગવાન પરમાત્મા રૂપે રહેલા છે. અને આત્મા રૂપે ભગવાન લિવિંગ થિંગ્સ, નોન લિવિંગ થિંગ્સ બધામાં આત્મા હોય છે. અને આપણે લેવલ 2 માં બહુ ડિટેલમાં આપણે સારી રીતે સમજીશું, પણ અત્યારે આપણે અહીંયા સમયના અભાવે આપણે આ બહુ જેને કહેવાય ને કે બેઝિક કોન્સેપ્ટને લેવલ 1 માં સમજાવી દેવામાં આવે છે ને પછી લેવલ 2 માં બહુ ડિટેલમાં સમજાવવામાં આવે છે. તો આત્મા જે છે લિવિંગ થિંગ્સ અને નોન લિવિંગ થિંગ્સ બેમાં રહેલો હોય છે આત્મા. તો કાર અને ડ્રાઈવર જો, તો આપણે આ ભગવદ્ ગીતાનો પ્રથમ પાઠ છે, આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. જેવી રીતે કારને ચલાવવા માટે ડ્રાઈવરની જરૂર હોય, એવી રીતે શરીરને ચલાવવા માટે પણ આત્માની જરૂર હોય છે. જ્યાં સુધી આત્મા શરીરમાં હોય છે ત્યાં સુધી શરીર ચાલે છે. પછી જેવો આત્મા નીકળી જાય કે પછી આપણે જેને કહેવાય ને કે શરીરનો અગ્નિ સંસ્કાર કરતા હોઈએ છે. 2 કલાકમાં તો કેવું કાળો થઈ જાય છે. એ શરીરની કિંમત રહે છે? પછી નથી રહેતી ને. પણ તે છતાં બી આપણે આખું જીવનભર એ શરીર માટે કેટલું દોડીએ છીએ, કેટલું ભાગીએ છીએ, આ જોઈએ, પેલું જોઈએ, કેટલું બધું કરીએ છીએ, અને આખું જીવન ઘણીવાર આપણું આમાં ને એમાં પસાર થઈ જતું હોય છે. તો આપણે, અને આત્મા ક્યાં રહેલો છે? હૃદયમાં રહેલો છે. તો હૃદયમાં કોણ કોણ રહેલા છે? બે આપણે જોયું, પરમાત્મા અને આત્મા હૃદયમાં રહેલા છે. તો આ પાંજરામાં પુરાયેલા પક્ષી જેવા છીએ આપણે. પક્ષીને આપણે પાંજરામાં પુરાયેલું પક્ષી હોય પણ પછી ખાવાનું ન આપીએ તો પક્ષી મરી જાય ને. તો એવી જ રીતે આપણો આત્માનો ખોરાક શું છે? હરે કૃષ્ણ. ચલો પ્રીવિયસ બેચના પાર્ટિસિપન્ટ બધા બોલો, આત્માનો ખોરાક શું છે? હરિનામ. હરિનામ. યસ, ખૂબ સરસ ભાવિતા માતાજી. આ બધા ક્યાં ગયા ભાઈ? શોભના માતાજી, અક્ષય પ્રભુ, મહેશ પ્રભુ, બધા. તો આત્માનો ખોરાક આપણે હરિનામ છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. રોજ આપણે કરીશું તો આપણે આત્મા જે છે સ્ટ્રોંગ થતો જશે. હરિનામ, ભગવાનનું નામ લઈશું તો આત્મા સ્ટ્રોંગ થશે. અને જેટલું આત્મા જેમ જેમ શક્તિશાળી સ્ટ્રોંગ થતો જશે એમ આપણે જેને કહેવાય ને કે આપણામાંથી જે બધી કલ્મશ છે ને એ દૂર થતા જાય. આપણે શરીર માટે તો કેટલું કરીએ છીએ. શરીર માટે તો આપણે સારું ખાવાનું ખાઈએ, સારા કપડાં પહેરીએ, પછી યોગ કરીએ, પ્રાણાયામ કરીએ, સુંદર કપડાં પહેરીએ, કેટલું બધું. આજકાલ તો ખાવાનું બી કેટલું બધું, ચાઇનીઝ ને, ઇટાલિયન ને, મેક્સિકન ને, કેટલું બધું જાતનું ખાતા હોય છે. ખોરાક પણ કેવો લેવો જોઈએ ને એ પણ ભગવાન આગળના અધ્યાયમાં કહેશે આપણને. ટીવી જોઈએ, મૂવી જોવા જઈએ, ફોનમાં, ફેસબુકમાં, અત્યારે તો વોટ્સએપ ને યુટ્યુબ ઉપર આપણો આનંદ કેવો અત્યારે તો થઈ ગયો છે. આનંદ કરવાની ડેફિનેશન છે ને ચેન્જ થઈ ગઈ છે બધાની. મિત્રો સગાવાલાઓ સાથે બેસીને આપણે આનંદ કરીએ, પરંતુ સાચો આનંદ શેમાં છે? હરિનામમાં.
આપણે જુઓ તમે ભગવાનનું કોઈ પણ કામ કરીએ ને તો આપણને હંમેશા આનંદ આવશે. તો આત્માની સંતુષ્ટિ ક્યારે થશે? હરિનામથી થશે. તો આત્માનો ખોરાક છે. ચૈતન્ય મહાપ્રભુ આવીને ગયા અને એમને હરિનામ સંકીર્તનનો મહિમા આપણને આપીને ગયા છે. તો આપણે એ કરવું જોઈએ. તો આપણે આ પહેલું લેસન યાદ રાખવાનું છે. વી આર નોટ બોડી, વી આર સોલ. તો ભગવાન હવે કે છે જેવી રીતે દેહધારી આત્મા શરીરમાં કુમારાવસ્થામાંથી યુવાવસ્થામાં અને પછી વૃદ્ધાવસ્થામાં એમ નિરંતર પસાર થતો રહે છે, તેવી જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં પ્રવેશે છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી મૂંઝાતો નથી. જો હવે એ છે આ ખૂબ ખૂબ મહત્વનો શ્લોક છે. કે જેવી રીતે આત્મા આપણું આ જે શરીર જે છે ને એ કેવી રીતે બધું ચેન્જ થાય છે ને. બાલ્યાવસ્થા આવે, પછી યુવાવસ્થા આવે, પછી વૃદ્ધાવસ્થા આવે, કુમાર અવસ્થા, બધી અલગ અલગ અવસ્થાઓમાંથી આત્મા પસાર થતો રહે છે અને મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં પ્રવેશે છે અને ધીર પુરુષ આવા પરિવર્તનથી મૂંઝાતો નથી. તો આ રીતે જો આ આપણી બધી શરીરની અવસ્થાઓ છે. અને પાછું આત્મા જે છે એ જૂના અને આપણે જેવી રીતે જૂના ને ફાટી ગયેલા વસ્ત્રો આપણે તજી દઈએ અને ચેન્જ કરીએ, એવી રીતે આત્મા જે છે એ વૃદ્ધ થયેલા શરીરો તજી અને પાછા જેને કહેવાય ને કે નવું શરીર પ્રાપ્ત કરે. એટલે મૃત્યુ સમયે આત્મા બીજું શરીર લે છે. હવે ઘણીવાર આપણને છે ને એકચ્યુઅલી એવું થાય કે આપણા એજ્યુકેશન સિસ્ટમમાં જે છે ને મૃત્યુ પછીના જીવન વિશે શીખવાડવામાં જ આવતું નથી. એટલા માટે ઘણીવાર લોકોની સામે આપણે વાત કરતા હોઈએ ને કે ભાઈ પુનર્જન્મ થાય અને આ પુનર્જન્મ વિશે આપણે બધું કહેતા હોઈએ ત્યારે બધા લોકો ઘણીવાર હસતા હોય કે ભાઈ એટલે આ ફિલોસોફીના લીધે શું થાય કે મૃત્યુ પછી ભાઈ કોણે જોયું છે, શું જોયું છે, શું થવાનું છે આપણું? ભાઈ અત્યારે મજા કરી લો ને ભાઈ, સારું કર્યું ખોટું કર્યું મજા કરી લો. આ જીવનમાં મજા કરી લો ભાઈ. અત્યારે તો મેજર કોન્સેપ્ટ જે આ છે ને એને સમજવાનો છે આપણે કે અહીંયા ભગવાને જ કહી દીધું છે. આપણે આ જોયું ને શ્લોક, દેહિનોસ્મિન યથા દેહે કૌમાર્યમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરજ તત્ર ન મુહ્યતિ. આ બધા ભગવાનના મુખેથી બોલાયેલા શબ્દો છે અને ભગવાને જ કહી દીધું કે ભાઈ પુનર્જન્મ નિશ્ચિત છે. તો આ રીતે ભગવાન આ બધું કહી રહ્યા છે આપણને. 11 થી 30 શ્લોક જે છે ને અને આ રીતે આપણી સાયકલ ચાલતી રહે છે. જીવનની સાયકલ પણ ચાલતી રહી છે. જેવી રીતે બાળક આપણે આ રીતે અલગ અલગ મોટો થાય અને પછી અલગ અલગ બધી વસ્તુઓ ચલાવે, પણ આત્મા જે છે એનો એ જ રહે છે. શરીર જે છે એ પરિવર્તન થતું રહે છે. તો એવી રીતે ભગવાને તો 84 લાખ મોડેલ બનાવ્યા છે. આપણે જેમ જોઈએ કે ભાઈ કારના અત્યારે ભૌતિક જગતમાં જઈએ તો કારના અલગ અલગ મોડેલ હોય તો એ કેવા 20 કે 50 મોડેલ, પરંતુ ભગવાને તો 84 લાખ મોડેલ બનાવ્યા છે. અને આપણા કર્મોના હિસાબે આપણે આ જીવનમાં જેવા કર્મો કર્યા હોય, જેવું જીવન જીવ્યા હોય એ હિસાબથી એ પ્રમાણે આપણા અકાઉન્ટ પ્રમાણે નવું શરીર આપણને પ્રાપ્ત થતું હોય છે. આપણે એ પછી અર્જુનજીએ તો ઘણા પ્રશ્નો પૂછ્યા છે અને પછી આગળનો 3જો અધ્યાય જે છે કાલનો એ કર્મયોગ આવ્યો છે અને આપણે કર્મયોગ સમજીશું તો આપણા કર્મ અને આપણું જે જીવન જેવી રીતે જીવ્યા હોય એ પ્રમાણે આપણને નવું શરીર પ્રાપ્ત થતું હોય છે. તો આ રીતે હ્યુમન લાઈફ જે છે સાયકલ આપણી ચાલતી હોય છે જન્મ મરણની. તો જેવી રીતે આપણે આ જીવનમાં સુખ દુઃખ, ભગવાન અહીંયા શું કે છે, હે કુંતી પુત્ર, સુખ તથા દુઃખનું ક્ષણિક આવવું અને કાળાંતરે તેમનું અદ્રશ્ય થવું શિયાળા તથા ઉનાળાની ઋતુઓના આવવા તથા જવા સમાન છે. હે ભરતવંશી, તેઓ ઇન્દ્ર અનુભૂતિમાંથી જન્મે છે અને મનુષ્ય તેમને અસ્વસ્થ થયા વિના સહન કરતા અવશ્ય શીખવું જોઈએ. જો હવે આ શ્લોક પણ ખૂબ મહત્વનો છે. વી આર ધ ક્રિએટર ઓફ અવર લાઈફ. ભગવાને જ અહીંયા કહી દીધું કે આપણે જ આપણી લાઈફને ક્રિએટ કરીએ છીએ. કે આ મનુષ્ય અવતાર મળશે કે આગળના આ જન્મ પછી મૃત્યુ પછી આપણને કેવું જીવન મળશે એ આપણે જ અત્યારે નક્કી કરવું જોઈએ કે ભાઈ જો આત્માને આપણે સ્ટ્રોંગ બનાવવાનો છે. આપણે આગળ જાણ્યું ને જેમ જેમ આપણે આત્માને સ્ટ્રોંગ બનાવીશું, હરિનામ લઈશું તો આપણો આત્મા સ્ટ્રોંગ થશે. તો અને ભગવાન શું કહે છે કે
આજે સુખ આવવું દુઃખ આવવું ઘણીવાર આપણે આપણા જીવનમાં જેને કહેવાય ને કે સુખ દુઃખનો અનુભવ કરતા હોય છે તો એ કેવું છે શિયાળા તથા ઉનાળાની ઋતુઓના આવવા તથા જવા સમાન છે અને આ બધું શેના કારણે થઈ રહ્યું છે ઇન્દ્રિય અનુભૂતિમાંથી જન્મે છે આ બધું ભગવાન કહી રહ્યા છે હા અને આને સહન કરતા શીખવું જોઈએ આપણે જીવનમાં ઘણીવાર પતઝડ આવે હા આવું પણ આવા સુખ દુઃખ બધું આવતું રહે છે હા તો આ રીતે આપણે સહન કરતા શીખવું જોઈએ જીવનમાં આપણે ઘણીવાર હસતા હોઈએ ઘણીવાર રડતા હોઈએ પણ આપણે હવે ભગવાન કહે છે આત્મા માટે કોઈ પણ વખતે જન્મ નથી અને મરણ પણ નથી તે ક્યારેય જન્મ્યો નહોતો જન્મ લેતો નથી અને જન્મવાનો પણ નથી તો જો આત્મા કેવો છે અજાનમાં સનાતન ચિરસ્થાયી તથા પુરાતન છે જ્યારે શરીર હણાય છે પણ ત્યારે પણ તે હણાતો નથી તો આપણે એમ વિચારીએ કે ભાઈ આ જન્મ પછી બીજો કોઈ આગળ જન્મ નથી પરંતુ જો ભગવાને અહીંયા શું કહી દીધું આત્મા કેવો છે અજન્મા સનાતન સનાતન એટલે કે અવિનાશી હા જ્યારે ભગવાન આપણે બધા ભગવાનમાંથી જ આવેલા છે ભગવાનના અંશ છીએ આપણે જોયું ને આગના તણખલાઓનું દ્રષ્ટાંત જોયું ને તો આપણે બધા આગના તણખલાઓ છીએ પરંતુ ભગવાન કહે છે કે અજન્મા સનાતન અને ચિરસ્થાયી આત્માના ગુણધર્મો ભગવાન અહીંયા કહી રહ્યા છે ત્યારે પણ તે હણાતો નથી શરીર હણાય છે ત્યારે પણ તે હણાતો નથી આપણે ઘણીવાર જોઈએ કે ભાઈ ઘણીવાર બધાના એવા એક્સિડન્ટ થઈ જતા હોય કોઈના હાથ કપાઈ જતા હોય પગ કપાઈ જતો હોય કોઈ જેને કહેવાય ને કે ઘણી એવી ઈજાઓ દ્વારા અનેક અંગોને પ્રોબ્લેમ થતો હોય પરંતુ શરીર તો ચાલતું જ હોય હા તો એ શરીર શેના દ્વારા ચાલે છે તો આ આત્માના કારણે શરીર ચાલી રહ્યું છે હા તો આ જે મેજર કોન્સેપ્ટ છે ને આ વસ્તુ આપણે ખૂબ સરસ રીતે જાણવાની છે અને આ સમજી લેવાની છે તો આત્મા આપણે બધા પહેલા પણ હતા અત્યારે પણ છીએ ને પછી પણ રહેવાના છીએ પરંતુ આ મનુષ્ય જીવનનો ધ્યેય મનુષ્ય જીવન મળવું ખૂબ જેને કહેવાય ને કે દુર્લભ છે તો મનુષ્ય જીવન મળ્યું છે આપણને તો એનો એકદમ સદુપયોગ કરી લેવો જોઈએ આપણે ધીરે ધીરે ડે બાય ડે આપણે આ બધું જાણતા રહીશું તો જેવી રીતે મનુષ્ય જૂના વસ્ત્રો તજીને નવા વસ્ત્રો ધારણ કરે છે તેવી રીતે આત્મા વૃદ્ધ તથા નકામા શરીરો તજીને નવા ભૌતિક શરીર ધારણ કરે છે તો આ રીતે આપણી હ્યુમન સાયકલ જે છે ને એ ચાલતી રહે છે અને ભગવાન અહીંયા કહી રહ્યા છે આત્માને કોઈ પણ શસ્ત્રથી છેદી શકાતો નથી અગ્નિથી બાળી શકાતો નથી ને પાણીથી ભીંજવી શકાતો નથી કે પવનથી સૂકવી શકાતો નથી તો આ રીતે હવે જો આ પણ શ્લોક ખૂબ મહત્વનો છે જેણે જન્મ લીધો છે તેનું મરણ નિશ્ચિત છે અને મરણ પછી તેનો પુનર્જન્મ પણ નિશ્ચિત છે માટે જે નિવારી ન શકાય એવા તારા કર્તવ્ય કર્મ અંગે તું શોક કરે તે યોગ્ય નથી તો ભગવાન અહીંયા સમજાવી રહ્યા છે અર્જુનજીને કે ભાઈ આ તું તારા દાદા ગુરુ દ્રોણ ભાઈ ભાંડુઓ માટે તું જે શોક કરી રહ્યો છે એ શોક ન કરવો જોઈએ હા કેમ કે આ બધાનો પુનર્જન્મ પણ નિશ્ચિત છે અને આ બધાને નિવારી ન શકાય એવા તારું કર્તવ્ય કર્મ અંગે તું શોક કરે તે યોગ્ય નથી ભાઈ કર્મ તો તારે કરવું જ પડશે યુદ્ધ તો તારે કરવું જ પડશે હા કેમ કે તું આ શોક કરી રહ્યો છે આ તું કરુણાનું ખોટું બાનું આપી રહ્યો છે આ બધી તારી શરીરની ઈચ્છાઓ છે ભગવાન અર્જુનજીને કહી રહ્યા છે હા આપણને આનંદ નથી એ બધી આપણી શરીરની ઈચ્છાઓ છે હા તો એટલા માટે ભગવાન અહીંયા અર્જુનજીને પણ સમજાવી રહ્યા છે કે તું આ બધા માટે શોક નહીં કર તું તારું કર્તવ્ય કર્મ કર અને ભગવાન હવે કહે છે કે હે શરીરમાં રહેનારો આત્મા સનાતન છે અને તેનો ક્યારેય વધ કરી શકાતો નથી માટે તારે કોઈ પણ જીવ માટે શોક કરવાની જરૂર નથી હે કુંતી પુત્ર હવે ભગવાન આનંદ નથીનો જવાબ આપે છે હા જો તું યુદ્ધમાં હણાઈ જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ અને જો જીતી જઈશ તો પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ તો દ્રઢ નિશ્ચયપૂર્વક ઉભો થા અને યુદ્ધ કર ભાઈ તારા હાથમાં તો બે હાથમાં લાડવા જ છે ભાઈ હે તું કેમ શોક કરી રહ્યો છે ઉભો થા અને યુદ્ધ કર આનંદ નથીનો જવાબ અત્યારે 11 થી 30 શ્લોકમાં ભગવાને કરુણાનો જવાબ આપ્યો અને હવે ભગવાન આનંદ નથીનો જવાબ આપ્યો અને હવે ભગવાન જે છે જો અહીંયા પૃથ્વી સ્વર્ગનું સામ્રાજ્ય મળશે પૃથ્વીનું સામ્રાજ્ય મળશે અને તું હારી જઈશ તો સ્વર્ગમાં જઈશ એવું ભગવાન સમજાવે છે અને તારા દુશ્મનો તને ઘણા નિર્દય શબ્દોમાં વર્ણવશે તું બેડ એક્ઝામ્પલ બનીશ
અને આવનારી અનેક પેઢીઓ જે છે એ તારું અનુકરણ કરશે કે ભાઈ ચલો કામ નથી થતું, છોડો ઘર બાર ને ચલો હરિદ્વાર. તો આ રીતે આવનારી અનેક પેઢીઓ આપણા પણ ઘરમાં જો આપણા બાળકો હોય તો એ માતા પિતાનું અનુકરણ કરતા હોય અને તો એવી જ રીતે અહીંયા પણ ભગવાન અર્જુનજીને સમજાવી રહ્યા છે કે ભાઈ તું બેડ એક્ઝામ્પલ બનીશ. તો એટલા માટે તું ઉભો થા અને યુદ્ધ કરવા માટે ઉભો થા અને નિશ્ચય કર. હવે ભગવાન શું કે છે કે તું મને યાદ કરી અને યુદ્ધ કર. તો ભગવાન શું કહી રહ્યા છે કે નેહાભિક્રમનાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. શું ભગવાન કહી રહ્યા છે? સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. સ્વલ્પ, અલ્પ એટલે આપણને ખબર છે એનો અર્થ થોડું. તો અહીંયા ભગવાન અર્જુનજીને સમજાવી રહ્યા છે કે તું મારા માટે કરેલી કોઈ પણ નાની સેવા, તું મને યાદ કરીને યુદ્ધ કર. તું પરિણામની ચિંતા નહીં કર. તું મને યાદ કરીને યુદ્ધ કર તો તું આ યુદ્ધમાં, તું આ મહાન ભયમાંથી તારું રક્ષણ થશે. તો આપણે પણ એવી રીતે ભગવાનની શરણાગતિ લેવાની છે. આપણે 7મો શ્લોક જોયો અને ભગવાનની શરણાગતિ લઈ અને ભગવાન માટે નાની કરેલી પણ સેવા આપણા અકાઉન્ટમાં જમા થતું હોય છે. ભાઈ બધું ભગવાન શું કે છે? સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. આ મહાન ભયમાંથી રક્ષણ થાય છે આપણું. જો નાની કરેલી સેવા પણ અહીંયા ભગવાન કહી રહ્યા છે તો આપણે તો ભગવાન માટે જો ભગવાનને સમર્પિત થઈ જઈએ તો પછી આપણું જેને કહેવાય ને કે બેડો પાર થઈ જાય ને. તો અહીંયા જો ખિસકોલી છે ભગવાન માટે નાની. રામ ત્રેતાયુગમાં રામ જ્યારે આવ્યા ત્યારે ખિસકોલીએ વાનરોની સાથે જેને કહેવાય ને કે થોડી થોડી નાની રેતીઓ નાખેલી હતી પાણીમાં. તો પણ ભગવાને પછી એને હાથમાં લે છે અને પટ્ટા એના ખિસકોલી ઉપર થઈ જાય છે. 4 પટ્ટા. આપણી આ જે ખિસકોલીઓ છે ને એ આપણા ઇન્ડિયામાં જ દેખાય છે. બાકી ક્યાંય આવી ખિસકોલી જોવા મળતી નથી. એ પછી આવે છે હનુમાનજી. તો હનુમાનજીએ પણ ભગવાન માટે કરેલી સેવા હતી. લંકાને આખી છે ને કે લંકાને અગ્નિ ચાંપી દીધી અને લંકા ભડભડ બળી. પરંતુ એ ભગવાને હનુમાનજીએ ભગવાન માટે કરેલી સેવા, એ ક્રોધ હતો હનુમાનજીનો, પણ એ ક્રોધ પણ ભગવાન માટે કરેલો હતો. એટલા માટે એ ક્રોધ પણ આધ્યાત્મિક થઈ ગયો. તો આવી સેવા જે છે એ ભગવાન માટે કરેલી આપણી કોઈ પણ સેવા હોય તો એ આપણા અકાઉન્ટમાં જમા થતી હોય છે. અને આ જ સાથે આવવાનું છે. ભક્તિની ડિગ્રી જ સાથે આવશે, બીજી કોઈ ડિગ્રીઓ આવશે નહીં. તો હવે ભગવાન શું કે છે કે જે મનુષ્ય ઇન્દ્રિય ભોગ તથા ભૌતિક ઐશ્વર્ય પ્રત્યે અતિશય આસક્તિ ધરાવે છે તથા આવી વસ્તુઓથી મોહગ્રસ્ત થઈ જાય છે તેમના મનમાં પરમેશ્વરની ભક્તિમય સેવા વિશે દ્રઢ સંકલ્પ થતો નથી. તો અહીંયા ભગવાન શું કહી રહ્યા છે અર્જુનજીને કે ભાઈ આ બધી તારી શરીરની ઈચ્છાઓ છે. કરુણા પાપ નથી. તું કે છે કે ભાઈ આનંદ નથી, આનંદ કરવા માટે મને મારા ભાઈ બંધુઓને બધું જોઈએ. તો આ બધી તારી શરીરની ઈચ્છાઓ છે. તું જો શરીરની ઈચ્છાઓમાં રચોપચો રહીશ, આ ભોગ અને ઐશ્વર્યમાં તું રચોપચો રહીશ. જો પહેલી જ લાઈન છે ભોગેશ્વર્ય પ્રસક્તા નામ. તો તારો રિયલ બિઝનેસ શું છે? રિયલ બિઝનેસ તો જો 5000 વર્ષ પહેલા પણ ભગવાને રિયલ બિઝનેસ સમજાવી દીધો છે અર્જુનજીને, અને બધું આપણા માટે જ છે. ભાઈ તો આ ભોગ અને ઐશ્વર્યમાં તું રચોપચો રહીશ ને એમાં અતિશય આસક્તિ તું ધરાવીશ તો, અને એ આસક્તિ જો એમાં આવી જશે તો એમાં પછી આપણને લોભ અને મોહ એમાં વધારે ને વધારે ઉત્પન્ન થાય. અને એ પછી આપણે ભગવાનમાં મનને દ્રઢ કરી શકીએ નહીં. એટલા માટે ભગવાન આ સમજાવી રહ્યા છે કે ભાઈ ભક્તિમય સેવા વિશે તું દ્રઢ સંકલ્પ કર. તું મારા માટે કામ કરવા માટે તું દ્રઢ સંકલ્પ કર. યુદ્ધ કરવાની ઈચ્છા ભગવાનની હતી અને ભગવાને અર્જુનજીને સમજાવ્યા કે તું મારા માટે કર્મ કર તો તું આ બધા ભયમાંથી તું બચી જઈશ. પરંતુ જો તું આ શરીરની ઈચ્છાઓ માટેનો વિચાર કરીશ તો તું મારામાં મનને દ્રઢ કરી શકીશ નહીં અને યુદ્ધને લડી શકીશ નહીં. તો આપણે બધા પણ સંસાર રૂપી યુદ્ધ લડી રહ્યા છીએ. તો આપણે પણ ભગવાનમાં મન એકાગ્ર કરીશું તો પછી આપણે આ બેડો પાર થઈ જશે આપણો. અને આત્માને જેમ જેમ સ્ટ્રોંગ કરતા જઈશું એમ આ બધી જે છે ને આપણી જે શરીરની ઈચ્છાઓ, આપણે કેવું કે ભાઈ આટલા પૈસા છે તો હજી વધારે જોઈએ. અને આજકાલ તો બધાને અંબાણી બનવું છે ને બિલ ગેટ્સ બનવું છે. આ તો જોઈએ જ, પેલું તો જોઈએ જ. અને આપણે કેટલા બધા ભોગ અને ઐશ્વર્યમાં હંમેશા રચ્યા પચ્યા
રહીએ છીએ એટલે ભગવાનમાં મનને એકાગ્ર કરી શકતા નથી. તો જો હવે ભગવાને કે છે, ભગવાન કે છે કે તું તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો તારે અધિકાર છે, પરંતુ કર્મના ફળો પર અધિકાર નથી. તો કર્મનું જે પણ આપણે ભક્તિમય સેવા કરીએ, ભગવાનની સેવા કરીએ, તો ફળ આપવાનો અધિકાર ઓનલી અને ઓનલી ભગવાનનો છે. આ અર્જુનજીને ભગવાને ત્યારે પણ સમજાવી દીધું. તો આ શ્લોક પણ ખૂબ મહત્વનો છે. તો અને આપણે ખાલી આપણે નિયત ડ્યુટીમાં આપણને જે પણ નિયત ડ્યુટીમાં ભગવાને મૂક્યા છે, અહીંયા ભગવાને શું કહ્યું, તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે. એટલે અર્જુનજીને ભગવાન કહી રહ્યા છે કે ભાઈ તું અત્યારે યુદ્ધની ડ્યુટીમાં મુકાયો છે, તો તું હવે યુદ્ધ કર. તારું નિયત કર્તવ્ય કર્મ કર. તારું આ યુદ્ધ કરવું એ તારું કર્મ થયું. અત્યારે તું ક્ષત્રિય છે અને ક્ષત્રિયનો સ્વભાવ કર્મ કરવાનો, તારું યુદ્ધ કરવાનો છે. એટલા માટે તું તારું કર્તવ્ય કર્મ કર, પરંતુ કર્મના ફળો પર તને અધિકાર નથી. તું આ યુદ્ધના પરિણામની ચિંતા નહીં કર, એ ફળ આપવાનો મારો અધિકાર છે. આપણે જોયું હતું 64 કરોડ લોકો હણાયા હતા, ભગવાને બધાને મુક્તિ આપી છે. તો આપણે પણ તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. એટલે આપણા જે પણ આપણે નિયત ડ્યુટીમાં આપણે આ સંસારમાં આવી ગયા છીએ, નિયત ડ્યુટીમાં આપણને જે પણ ભગવાને ડ્યુટી આપી છે એમાં આપણું કર્મ કરવું જોઈએ અને આપણી ફરજો નિભાવવી જોઈએ અને કર્મના ફળોનું કારણ માનીશ નહીં. કર્મનું ફળ આપવું ભગવાનના હાથમાં છે. એ 18મા અધ્યાયમાં પણ આપણે બહુ ડિટેલમાં જાણીશું. તો કર્મના ફળ આપવાનું જે અધિકાર છે ને એ ભગવાનને છે. આપણે કંઈ પણ કરીએ, ગમે તેટલી મહેનત કરી લઈશું, પણ ઘણીવાર નથી કહેતા એટલું બધું મહેનત કરતા હોય કોઈ વ્યક્તિ, એટલી બધી મહેનત કરે, પરંતુ પછી છેલ્લે નસીબ ઉપર છોડી દે કે નહીં, મારા નસીબમાં તો આ વસ્તુ છે જ નહીં. પરંતુ એવું નથી. ભગવાનની ઈચ્છા વગર, ભગવાનની કૃપા વગર કોઈ વસ્તુ શક્ય બનતી નથી. એટલા માટે હંમેશા આપણે આપણી ડ્યુટી જે છે આ ભગવાને આપી છે, આપણે બરાબર નિભાવવી જોઈએ. અને કર્મ તો કરવાનું જ છે ભાઈ. અર્જુનજીએ કીધું ને, એટલે એવું નથી કે ભાઈ ફળ આપવું ભગવાનના હાથમાં છે એટલે આપણે આપણા કર્મ નહીં કરવાના, આપણે મહેનત નહીં કરવાની, પુરુષાર્થ નહીં કરવાનો, એવું નથી. પુરુષાર્થ તો હંમેશા કરવાનો જ છે. તો જ ભગવાન આપણે જોઈશું કે નહીં આ મહેનત કરી રહ્યો છે, પુરુષાર્થ કરી રહ્યો છે, તો ભગવાન ફળ આપવા માટે હંમેશા રેડી હોય છે. અને ભગવાન કે છે, હે અર્જુન, આ યોગમાં સ્થિર રહે, સફળતા કે નિષ્ફળતાની સર્વ આસક્તિ છોડી દઈને તારા કર્તવ્ય કર્મ કર. મનની આવી ક્ષમતા યોગ કહેવાય છે. જો યોગ એટલે શું? તો યોગ એટલે ભગવાન સાથેનું જોડાણ. ભગવાન સાથે આપણે જોડાઈ જઈએ છીએ અને આ ભગવાને આ ભગવદ્ ગીતાના જ્ઞાનને યોગ કહ્યો છે. તો ભગવાનમાં મનને એકાગ્ર કરીએ તો આપણે ભગવાન સાથેનું જોડાણ કરીએ ત્યારે એ યોગ બને છે. તો આ યોગમાં સ્થિર રહે. ભગવાન કે છે કે તું આ યોગમાં સ્થિર રહે, તું મારામાં મનને એકાગ્ર કરીને યુદ્ધ કર, તો તું આ મહાન ભયમાંથી બચી જઈશ. કેટલું સમજાવું. જો આ અર્જુનજીએ છે ને આપણા બધાનું પ્રતિનિધિત્વ કર્યું છે રણ મેદાનમાં. બધા જીવાત્માઓનું પ્રતિનિધિત્વ કર્યું છે. આપણા માટે જ અનેક પ્રશ્નો પૂછ્યા છે ભગવાનને. ભગવાન હવે કે છે, જે મનુષ્ય ત્રિવિધ સંતાપોમાં પણ મનમાં વિચલિત થતો નથી અથવા સુખ પામી રાજી થતો નથી ને જે આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત, તે સ્થિર મનવાળો મુનિ કહેવાય છે. કોઈ પણ સિચ્યુએશનમાં આપણે મનથી વિચલિત ન થઈએ તો આ ભગવાન કે છે કે એ સ્થિર મનવાળો મુનિ કહેવાય છે. પરંતુ આપણે બધા તો કેવી નાની નાની વાતોમાં વિચલિત થઈ જતા હોય છે ને. આપણું ધાર્યું ન થાય તો આપણે વિચલિત થઈ જઈએ. કોઈકે આપણને કંઈક સારું સાંભળવું હતું અને કોઈકે કંઈ આપણને કંઈ અલગ કહી દીધું તો આપણે વિચલિત થઈ જઈએ. નાની નાની બાબતોમાં આપણે વિચલિત થઈ જતા હોઈએ છીએ. પરંતુ ધીર મુનિ કોને કહેવાય? કે જે કોઈ પણ પરિસ્થિતિમાં સફળતા, નિષ્ફળતા, જય, પરાજય, કોઈ પણ પરિસ્થિતિમાં વિચલિત ન થાય એને સ્થિર મનવાળો મુનિ કહ્યો છે ભગવાને. ને ભગવાન અહીંયા કે છે, ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરવાથી મનુષ્યને તેમાં આસક્તિ થાય છે ને હવે આ આસક્તિથી કામના ઉત્પન્ન થાય છે ને કામમાંથી ક્રોધ ઉદ્ભવે છે. તો આપણે ઓનલી
આગળ કહ્યું ને ભગવાને કે ભોગ અને ઐશ્વર્યમાં જો રચા પચા રહીશું, શરીરની ઈચ્છાઓ માટે જો રચા પચા રહીશું તો એમાં આસક્તિ થાય, ધીરે ધીરે આપણને એમાં છે ને એટેચમેન્ટ થઈ જાય કે નહીં હવે આટલું ભગવાન ધીરે ધીરે સુખ આપવાનું ચાલુ કરે એટલે આપણને શું થાય એમાં ધીરે ધીરે વધારે ને વધારે સુખ ભોગવવાની ઈચ્છા થાય. હા, આ જોઈએ પેલું થઈ જાય અને હવે તો આજકાલ તો હવે પછી બધું અહીંયા જઈએ ત્યાં જઈએ. હા, એટલે આસક્તિ થતી જાય ધીરે ધીરે. હા, શરીરની ઈચ્છાઓમાં નાનું ઘર હોય તો હવે થોડું મોટું લેવું છે, હજી એ પાછું એ ઈચ્છા પૂરી થઈ જાય એટલે પાછું કે નહીં હજી તો મોટો બંગલો લેવો છે. એટલે આ બધી જે ઈચ્છાઓ છે, ઈચ્છાઓ તો ક્યારે પૂરી થવાની નથી, ઈચ્છાઓ તો ચાલુ ને ચાલુ જ રહેવાની છે. પરંતુ આપણું મન જો ભગવાનમાં એકાગ્ર રહેશે ને તો આ ઈચ્છાઓ પર આપણી કંટ્રોલ રહેશે અને પ્રોબ્લેમ્સ ને કષ્ટ ને સમસ્યાઓ તો જીવનમાં આવતા જ રહેવાની છે. હા, પરંતુ આ જે ભગવાનમાં જો આપણે મનને એકાગ્ર રાખીશું ને તો એને કંટ્રોલ કરવાની, એની આપણને સહન કરવાની શક્તિ જે છે ને એ આપોઆપ આવી જાય છે. તો અહીંયા ભગવાન આપણને ખૂબ બધું સમજાવી રહ્યા છે કે આ બધી એમાં આસક્તિ જો વધારે ચાલુ થઈ જાય ને તો એ પછી શું થાય કે ઈચ્છાઓ પૂરી ન થઈ જાય, એટલા માટે પછી ઈચ્છાઓ પૂરી ન થાય એટલે પછી ક્રોધ આવે. હા, અને કામના ઉત્પન્ન થાય, કામના ઉત્પન્ન થાય ને પછી કામ એટલે ઈચ્છાઓ. હા, કામ એટલે ઈચ્છા અને કામ એટલે વાસના, બે અર્થ થાય. તો આપણી ઈચ્છાઓ પૂરી ન થાય એટલે પછી ક્રોધ આવે અને ક્રોધમાંથી પછી શું થાય? હા, ક્રોધમાંથી પૂર્ણ મોહ ઉત્પન્ન થાય અને મોહથી સ્મરણ શક્તિનો વિભ્રમ થાય. એટલે કે આ ક્રોધ આવે એટલે આપણને ઘણીવાર આપણે બધાને ક્રોધ તો ખબર છે કે ક્રોધ બહુ ખરાબ, ગુસ્સો બહુ ખરાબ છે. એમાં આપણે ઘણીવાર રોંગ ડિસિઝન પણ લઈ લેતા હોઈએ છીએ. હા, અને એના પછી યાદ શક્તિ ઘટે અને આપણી બુદ્ધિ નષ્ટ થાય અને પછી બુદ્ધિ નષ્ટ થાય એટલે પછી આપણો પતન થાય. હા, તો આ રીતે ભગવાન કે છે ક્રોધાત ભવતી सम्मोहात स्मृति विभ्रम स्मृति भ्रंशात बुद्धि नाशो. જો ભગવાન કેટલું આપણને સમજાવી રહ્યા છે. બુદ્ધિ નાશાત પ્રણશ્યતિ ભગવાન સમજાવે છે. તો આપણે હંમેશા હવે સમજી જવું જોઈએ અને આપણે ભગવાન શું કહી રહ્યા છે? સમસ્ત રાગ અથવા દ્વેષથી મુક્ત અને મુક્તિના નીતિ નિયમોના આચરણ દ્વારા પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરીને તેમને વશમાં રાખવામાં સમર્થ મનુષ્ય ભગવાનની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરી શકે છે. તો આપણી જો ઇન્દ્રિયોને કંટ્રોલ કરીશું તો ભગવાનની કૃપા આપણને પ્રાપ્ત થઈ શકશે. નહીં તો જો આપણા ઇન્દ્રિયોના ઘોડા જો દોડતા રહેશે, આપણી શરીરની ઈચ્છાઓ તો દોડતી જ રહેવાની છે. હા, એ તો ક્યારેય ઈચ્છા પૂરી થવાની નથી. એક ઈચ્છા પૂરી થઈ કે બીજી પૂરી થઈ કે ત્રીજી, અને ઈચ્છાઓ ન પૂરી થાય તો પછી ક્રોધ આવે અને ક્રોધ આવે એટલે પછી જેને કહેવાય ને કે બુદ્ધિ યાદ શક્તિ ઘટે એટલે પછી બુદ્ધિ નષ્ટ થાય ને બુદ્ધિ નષ્ટ થાય. બુદ્ધિ જે છે ને હંમેશા સારા સારની સમજ આપે આપણને કે નહીં ભાઈ તું આ રસ્તે નહીં જા, આ રસ્તે જઈશ તો તું ફંટાઈ જઈશ, ખાડામાં પડીશ. અને મન જે છે એ ઈચ્છાઓ ઉત્પન્ન કરે, કે ભાઈ આ જોઈએ પેલું જોઈએ. તો આ રીતે ભગવાન કહે છે કે આપણી ઇન્દ્રિયોને સંયમિત કરીને તેમને વશમાં રાખવામાં સમર્થ મનુષ્ય ભગવાનની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરી શકે છે. તો આપણે જો ભગવાનમાં મન એકાગ્ર રાખીશું તો આપણે હંમેશા, અને ભગવાન હંમેશા સમજાવે છે કે આપણી નિયત વૃત્તિમાં રહીને આપણે ભગવાનને પામવાના છે. હા, અને ભગવાને સંન્યાસનું પણ મહત્વ આપણે આગળ જાણીશું. ભગવાન કોઈ સંન્યાસ લેવાનું નથી કહેતા, આપણે સંસારમાં રહીને પણ ભગવાનને પામી શકીએ છીએ. તો આ ખૂબ જરૂરી છે. તો આપણે આ જે અધ્યાય હતો એનું સાર શું છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ અને આપણે બધા જીવાત્માઓ જે છે આપણે બધા આત્મા છીએ. આત્મા આપણા હૃદયમાં સ્થિત હોય છે અને આત્માને આપણે જોઈ શકતા નથી. આત્માનું કદ કેટલું છે? તો આત્માનું કદ આપણો એક વાળ ઉપાડીએ અને એ વાળની જે ટીપ હોય એનો પણ 10,000મો ભાગ કરીએ એટલું આત્માનું કદ હોય છે. તો ઘણીવાર હું વિચારું કે ભાઈ હું 6 ફૂટની સ્ત્રી છું, પણ હું 6 ફૂટની નથી. મારું કદ કેટલું છે? આ વાળના 10,000માં ભાગ જેટલું. અને ભગવાન માટે કરેલી કોઈ પણ નાની સેવા ક્યારેય નકામી જતી નથી. એટલે બધાને વિનંતી છે ભગવાનનું આપણે નાના કાર્યો કરીએ, ખૂબ સરસ ભગવાનને ભોગ લગાવીએ, આપણે માળા કરીએ, જપમાળા કરીએ,
તો આ બધી નાની નાની સેવા જે છે એનાથી આપણો આત્મા જે છે સ્ટ્રોંગ થશે, અને જેમ જેમ આત્મા સ્ટ્રોંગ થશે એમ આપણે આ બધી ઈચ્છાઓને કંટ્રોલ કરી શકીશું. હા, અને જેટલી ઈચ્છાઓને કંટ્રોલ કરી શકીશું એટલું આપણું જીવન જે છે એ બેલેન્સ થશે. અને આ રીતે આપણો જે હંમેશા પોઝિટિવ વિચાર રાખવા જોઈએ આપણા જીવનમાં, અને પોઝિટિવ વિચારો રાખી અને પછી આપણે આગળ વધવું જોઈએ. તો આ રીતે આખા અધ્યાયનો આ સાર હતો. અને હંમેશા આપણે હરે નામ સંકીર્તન આપણે કરવું જોઈએ. આપણે આવતીકાલથી આપણે એક માળા રોજ કરીશું. હા, આપણે આત્માને સ્ટ્રોંગ બનાવવાનો છે. તો આપણે આવતીકાલથી જરૂર બધા જેની પાસે માળા હોય એ માળા લઈને બેસો, ન હોય તો આપણે જે આપણે આ માળા બોલાતી હોય એમાં આપણે ધ્યાન આપી અને એક માળા કરી શકીએ છીએ. તો આ રીતે આપણે આવતીકાલથી માળા જરૂર કરીશું. તો આ સાથે આપણો અધ્યાય જે છે એ પૂર્ણ થાય.